હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. વેલકમ ટુ અવર યુટ્યુબ ચેનલ ઇંગ્લિશ વિથ દેવાંગ રાવલ. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે વાત કરવાના છે ગાલા પેપર સોલ્યુશન સબ્જેક્ટ ઇંગ્લિશ સેક્શન ઈ. મતલબ 1 થી 5 પ્રશ્નપત્ર છે તેનો સેક્શન ઈ જે છે તે આજે આપણે સોલ્વ કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. સેક્શન ઈની અંદર સૌથી પહેલાં તમને 56 નંબરના પ્રશ્નમાં પૂછવામાં આવશે રાઇટ અ પેરેગ્રાફ ઇન અબાઉટ 125 વર્ડ્સ ઓન ધ ફોલોઈંગ. મતલબ એક તમને ટોપિક આપ્યો છે, એ ટોપિક ઉપર તમારે 125 શબ્દોમાં પેરેગ્રાફ લખવાનો છે. પેરેગ્રાફ, એસે નથી લખવાનો. ઓકે, પેરેગ્રાફ લખવાનો છે. તમને જે ટોપિક આપ્યો છે એ ટોપિક ઉપર તમારા જે વિચારો છે એને તમારે 125 શબ્દોની અંદર ત્યાં લખવાના છે. તો ચાલો જોઈએ. સૌથી પહેલાં વાત કરીએ પ્રશ્નપત્ર નંબર 1ની. ટોપિક છે પોલ્યુશન ઇન સિટીઝ, શહેરોની અંદર પ્રદૂષણ. જોઈએ, પોલ્યુશન ઇઝ વન ઓફ ધ મેજર પ્રોબ્લેમ ટુડે. પ્રદૂષણ છે તે આજે એક બહુ મોટી સમસ્યા છે. ડેવલપમેન્ટ ઓફ ઇન્ડસ્ટ્રીઝ હેઝ લીડ ટુ પ્રોગ્રેસીસ. ઉદ્યોગોના કારણે પ્રગતિ થઈ છે, બટ ધેર આર મેની ઇલ ઇફેક્ટ્સ ઓફ ધીસ પ્રોગ્રેસીસ. પરંતુ આ પ્રગતિની ઘણી ખરાબ અસરો પણ છે. ધેર ઇઝ પોલ્યુશન ઇન એર, ઓન લેન્ડ એન્ડ ઇન વોટર. હવામાં, જમીન પર અને પાણીમાં પ્રદૂષણ છે. પોલ્યુશન ઇન સિટીઝ મેઇનલી ડ્યુ ટુ ધ ઇન્ક્રીઝિંગ નંબર ઓફ વ્હીકલ્સ. શહેરોમાં પ્રદૂષણ મુખ્યત્વે વાહનોની વધતી સંખ્યાના કારણે થાય છે. એર ઇઝ પોલ્યુટેડ બીકોઝ ઓફ ધ સ્મોક, કેમિકલ એન્ડ ગેસ. હવા છે તે ધુમાડાથી, રસાયણોથી અને વાયુઓથી પ્રદૂષિત થઈ ગઈ છે. બિસાઇડ્સ, ઉપરાંત, there is noise pollution because of honking of vehicles, microphone, loudspeaker and fireworks during festival. આ ઉપરાંત તહેવારોની અંદર જે ફટાકડા ફોડીએ છીએ તેનાથી, વાહનોના હોર્નથી, માઇક્રોફોનથી અને લાઉડસ્પીકરથી ધ્વનિ પ્રદૂષણ થાય છે. ફેક્ટરીઝ પોલ્યુટેડ વોટર બાય ડમ્પિંગ કેમિકલ વેસ્ટ ઇન ઇટ. ફેક્ટરી છે તે કેમિકલ વેસ્ટ નાખીને પાણીને પ્રદૂષિત કરે છે. પોલ્યુટેડ વોટર સ્પ્રેડ ડિસીઝ એન્ડ ઇઝ હાર્મફુલ ટુ એગ્રીકલ્ચર પ્રોડક્ટ્સ એન્ડ સોઇલ. અને પ્રદૂષિત પાણી છે તે રોગ ફેલાવે છે અને કૃષિ ઉત્પાદનો તેમજ જમીન માટે હાનિકારક છે. ડમ્પિંગ ઓફ ગાર્બેજ ઇન ઓપન ઓલ્સો કોઝ પોલ્યુશન. ખુલ્લાની અંદર કચરો નાખવાથી પણ પ્રદૂષણ થાય છે. વી મસ્ટ ગ્રો મોર ટ્રીઝ એન્ડ પ્રોટેક્ટ અવર ફોરેસ્ટ. આપણે છે ઘણા બધા વૃક્ષો ઉગાડીને આપણા જંગલોનું રક્ષણ કરવું જોઈએ. વી મસ્ટ કીપ અવર હાઉસ એન્ડ સરાઉન્ડિંગ ક્લીન. આપણે આપણું ઘર અને આજુબાજુ સ્વચ્છતા રાખવી જોઈએ. વી મસ્ટ સ્ટોપ પોલ્યુટિંગ ધ સોર્સ ઓફ વોટર. અને આપણે પાણીના સ્ત્રોતને પ્રદૂષિત કરવાનું બંધ કરવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ ટોપિક નંબર 2. માય ફેવરેટ ફેસ્ટિવલ દિવાળી. જોઈએ, દિવાળી ઇઝ ધ ફેસ્ટિવલ ઓફ લાઇટ. દિવાળી એ રોશનીનો તહેવાર છે. ઇટ ઇઝ ધ મોસ્ટ પોપ્યુલર ફેસ્ટિવલ એન્ડ ઇટ ઇઝ સેલિબ્રેટેડ બાય ઓલ ધ પીપલ અક્રોસ ધ કન્ટ્રી. તે સૌથી લોકપ્રિય તહેવાર છે અને દેશભરમાં તમામ લોકો દ્વારા ઉજવવામાં આવે છે. દિવાળી યુઝ્યુઅલી કમ્સ ઇન મંથ ઓફ ઓક્ટોબર ઓર નવેમ્બર. દિવાળી સામાન્ય રીતે ઓક્ટોબર કે નવેમ્બર મહિનામાં આવે છે. પ્રિપેરેશન ફોર ધ ફેસ્ટિવલ બિગિંગ વેલ ઇન એડવાન્સ. દિવાળીની તહેવારોની શરૂઆત, તૈયારીની શરૂઆત જ અગાઉથી થઈ જાય છે. પીપલ ક્લીન એન્ડ વ્હાઇટ વોશ ધેર હાઉસ. લોકો છે તેમના ઘર એકદમ સફેદ સ્વચ્છ કરી નાખે છે. તે બાય અ ન્યૂ ક્લોથ્સ, નવા કપડાં ખરીદે છે. ચિલ્ડ્રન બાય ક્રેકર્સ. બાળકો છે તે ફટાકડા ખરીદે છે. ધ વુમન ફોક પ્રિપેર સ્વીટ એન્ડ અધર સ્પેશિયલ દિવાળી ડેલિકેટ્સ. આ જે મહિલાઓ છે તે મીઠાઈઓ અને અન્ય ખાસ વાનગીઓ તૈયાર કરે છે. ઓન ધીસ ડે ઓફ દિવાળી, વુમન ડ્રો કલરફુલ એન્ડ અટ્રેક્ટિવ રંગોલી ડિઝાઇન્સ. દિવાળીના દિવસે મહિલાઓ છે તે રંગબેરંગી અને આકર્ષક રંગોળીની ડિઝાઇનો બનાવે છે. ધ ડોર્સ આર ડેકોરેટ વિથ ધ festoons made of marigold flowers and the leaves of ashoka trees. જે દરવાજાઓ છે એ દરવાજાઓ ફેસ્ટૂન, મેરીગોલ્ડ અને અશોકના વૃક્ષના પાંદડાથી, એટલે કે મેરીગોલ્ડ ફૂલો અને અશોકના વૃક્ષના પાંદડાથી બનેલા ફેસ્ટૂનથી શણગારેલા હોય છે. એટ નાઇટ ધેર આર રોઝ ઓફ અર્થેન લેમ્પ્સ ઇન એવરી હાઉસ. અને રાત્રે દરેક ઘરમાં માટીના દીવાઓની હારમાળા હોય છે. ચિલ્ડ્રન બ્રસ્ટ કેકર્સ. બાળકો છે તે ફટાકડા ફોડે છે. ઓન ધીસ ડે ધ બિઝનેસમેન પરફોર્મ ધ ચોપડા પૂજન. આ દિવસે, મતલબ દિવાળીના દિવસો દરમિયાન વેપારીઓ છે તે ચોપડા પૂજન કરે છે. એવરી શોપ ઇઝ ડેકોરેટ વિથ ધ કલરફુલ લાઇટ્સ એન્ડ ફેસ્ટૂન. દરેક દુકાનો જે છે, દરેક શોપ છે તે રંગબેરંગી રોશની અને ફેસ્ટૂનથી શણગારવામાં આવેલી હોય છે. ધ ન્યૂ યર ઇઝ ઓલ્સો સેલિબ્રેટેડ ધ નેક્સ્ટ ડે વિથ ગ્રેટ જોય.
નવા વર્ષની ઉજવણી પણ બીજા દિવસે ખૂબ આનંદથી કરવામાં આવે છે. પીપલ વિયર ન્યૂ ક્લોથ્સ, લોકો નવા કપડાં પહેરે છે. ગો ટુ ધ ટેમ્પલ એન્ડ વિઝિટ ધેર ફ્રેન્ડ એન્ડ રિલેટિવ્સ, મંદિરે જાય છે અને તેમના મિત્રો અને સંબંધીઓની મુલાકાત લે છે. તે વિશ વન અધર અ હેપી ન્યૂ યર, અને તેઓ એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ છે તે પાઠવે છે. ત્યારબાદનો ટોપિક છે ધ ઇમ્પોર્ટન્સ ઓફ કોમ્પ્યુટર લર્નિંગ. જોઈએ, કોમ્પ્યુટર લર્નિંગ પ્લેઝ ઇમ્પોર્ટન્ટ રોલ ઇન અવર કરિયર ડેવલપમેન્ટ. કોમ્પ્યુટર શિક્ષણ આપણી કારકિર્દીમાં વિકાસમાં ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કોમ્પ્યુટર વિથ ધ ઇન્ટરનેટ ઇઝ ધ મોસ્ટ પાવરફુલ ડિવાઇસ વી કેન યુઝ ટુ લર્ન ન્યૂ સ્કિલ એન્ડ મોર એડવાન્સ વર્ઝન ઓફ કરંટ લેસન્સ. ઇન્ટરનેટ સાથે કોમ્પ્યુટરનું એ સૌથી શક્તિશાળી ઉપકરણ છે જેનો ઉપયોગ આપણે નવા કૌશલ્યો અને વર્તમાન પાઠો શીખવા માટે કરી શકીએ છીએ. સ્કૂલ્સ આર અરાઉન્ડ ધ ગ્લોબ ટીચિંગ સ્ટુડન્ટ્સ બેઝિક ઓફ કોમ્પ્યુટર એન્ડ ઇન્ટરનેટ. વિશ્વભરમાં શાળાઓ વિદ્યાર્થીઓને કોમ્પ્યુટર અને ઇન્ટરનેટની મૂળભૂત બાબતો છે તે શીખવે છે. ધ યુઝ ઓફ કોમ્પ્યુટર એન્ડ ઇન્ટરનેટ આર ગ્રોઈંગ ડે બાય ડે એટ હાઈ સ્પીડ. દિન પ્રતિદિન કોમ્પ્યુટર છે એનો ઉપયોગ છે ખૂબ ઝડપથી વધી રહ્યો છે. In almost all business, companies, school using computers for various official operates. લગભગ તમામ વ્યવસાયમાં, કંપનીઓમાં, શાળાઓમાં વિવિધ સત્તાવાર કામગીરી માટે કોમ્પ્યુટરનો ઉપયોગ છે તે થાય છે. ન્યૂ ટેક ટૂલ્સ આર કમિંગ ધેટ હેલ્પિંગ અસ ટુ લર્ન બેટર. અને નવા ટેક ટૂલ્સ છે આવી રહ્યા છે જે આપણને વધુ સારી રીતે શીખવામાં મદદ કરે છે. કોમ્પ્યુટર હેલ્પ્સ ટુ ડુ ક્રિએટિવિટી ઓન ધ કોમ્પ્યુટર સચ એઝ બાય યુઝિંગ વિન્ડોઝ પાવરપોઈન્ટ પ્રોગ્રામ. કોમ્પ્યુટર્સ છે એ કોમ્પ્યુટર પર સર્જનાત્મકતા દોરવામાં મદદ કરે છે, જેમ કે વિન્ડોઝ પાવરપોઈન્ટનો પ્રોગ્રામ. કોમ્પ્યુટર્સ એન્ડ ઇન્ટરનેટ નોટ ઓનલી હેલ્પ ટુ એક્સપ્લોર ક્રિએટિવિટી એન્ડ ઇમેજિનેશન બટ ઓલ્સો હેલ્પ ટુ અન્ડરસ્ટેન્ડ ટેકનોલોજીસ. કોમ્પ્યુટર છે અને ઇન્ટરનેટ છે એ માત્ર સર્જનાત્મકતાને અને કલ્પનાને અન્વેષણ આપવા માટે નથી, પરંતુ ટેકનોલોજીને સમજવા માટે પણ તે મદદ કરે છે. સો ધ કોમ્પ્યુટર લર્નિંગ ઇઝ રિયલી ઇમ્પોર્ટન્ટ. તેથી કોમ્પ્યુટર શીખવું એ ખરેખર મહત્વપૂર્ણ છે. ત્યારબાદ વાત કરીએ પ્રશ્નપત્ર 2ની. ટોપિક છે ટ્રીઝ. જોઈએ, ટ્રીઝ પ્રોટેક્ટ ધ અર્થ. વૃક્ષો પૃથ્વીનું રક્ષણ કરે છે. ટ્રીઝ ગીવ અસ ફ્લાવર, ફ્રૂટ, વુડ, મેડિસિન, રબર, ટી, કોફી, સ્પાઇસ એન્ડ ગમ. વૃક્ષો આપણને ફૂલ, ફળ, લાકડું, દવાઓ, રબર, ચા, કોફી અને મસાલા અને ગુંદર પણ આપે છે. કોટન એન્ડ જ્યુટ આર ઓલ્સો ઓબ્ટેન્ડ ફ્રોમ ટ્રીઝ. કપાસ અને શણ પણ આપણને ઝાડમાંથી મળે છે. ટ્રીઝ કીપ ધ એન્વાયરમેન્ટ ક્લીન એન્ડ પ્યોર. વૃક્ષ પર્યાવરણને સ્વચ્છ અને શુદ્ધ રાખે છે. They attract rain clouds, leading good rainfall. The roots of the trees help to preventing soil erosion. Trees preserve the fertility of the soils. તેઓ વરસાદી વાદળને આકર્ષે છે, જેનાથી વરસાદ સારો થાય છે, અને વૃક્ષો છે તે જમીનની ફળદ્રુપતાને જાળવી રાખે છે. Trees provide us with shelter. There are homes of birds and animals. વૃક્ષો છે તે આપણને અને પશુ પક્ષીઓને આશ્રય પણ આપે છે, પ્રાણીઓને આશ્રય પણ આપે છે. ઇફ યુ કટ ટ્રીઝ, જો આપણે વૃક્ષો કાપીશું, અવર વેરી એક્ઝિસ્ટન્સ વિલ બી ઇન ડેન્જર, તો આપણું અસ્તિત્વ છે તે પણ જોખમમાં આવી જશે. લેન્ડ વુડ ટર્ન ઇન્ટુ ડેઝર્ટ એન્ડ વી વુડ બી deprived of our basic necessity like pure air, water, food, cloth and shelters. જમીન છે તે રણમાં ફેરવાઈ જશે અને આપણે શુદ્ધ હવા, પાણી, ખોરાક, કપડાં અને આપણો આશ્રય જેવી પ્રાથમિક જરૂરિયાતથી વંચિત રહી જશું. સો આઈ લવ ટ્રીઝ. તેથી વૃક્ષો છે તે મને બહુ ગમે છે. ત્યારબાદનો ટોપિક છે માય ફેવરેટ સાયન્ટિસ્ટ. જોઈએ, ડૉક્ટર વિક્રમ સારાભાઈ ઇઝ માય ફેવરેટ સાયન્ટિસ્ટ. ડૉક્ટર વિક્રમ સારાભાઈ છે તે મારા પ્રિય વૈજ્ઞાનિક છે. હી વોઝ બોર્ન ઓન ઓગસ્ટ 12, 1990. તેમનો જન્મ 12 ઓગસ્ટ 1919ના રોજ થયો હતો. હી બિલોંગ ટુ અ ફેમિલી ઓફ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ. તેઓ છે તે ઉદ્યોગપતિઓના પરિવારથી સંબંધ ધરાવતા હતા. મેથેમેટિક્સ એન્ડ ફિઝિક્સ વર હિઝ ફેવરેટ સબ્જેક્ટ. ગણિત અને ફિઝિક્સ, ભૌતિકશાસ્ત્ર તેમનો પ્રિય વિષય હતા. He did a research on cosmic rays under the guidance of Professor C.V. Raman at the Indian Institute of Science,
બેંગ્લોર. તેમણે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ બેંગ્લોરમાં પ્રોફેસર સીવી રામનના માર્ગદર્શન હેઠળ કોસ્મિક કિરણો પર સંશોધન કર્યું હતું. He then went to England and got a PhD degree from the Cambridge University. પછી ત્યારબાદ તેઓ ઇંગ્લેન્ડ ગયા અને પીએચડી કર્યું કેમ્બ્રિજ યુનિવર્સિટીની અંદર. વિક્રમ સારાભાઈ વોઝ અ વિઝિયનરી. વિક્રમ સારાભાઈ છે તે સ્વપ્નદ્રષ્ટા હતા. હી એસ્ટાબ્લિશ ધ ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી ઇન અમદાવાદ. તેમણે અમદાવાદની અંદર ગુલમર્ગની અંદર, કોડાઈ કેનાલની અંદર એન્ડ ત્રિવેન્દ્રમમાં ભૌતિક સંશોધનની પ્રયોગશાળા ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી છે તેની સ્થાપના કરી છે. હી ઓલ્સો ઇસ્ટાબ્લિશ અટીરા IIM કોમ્યુનિટી સાયન્સ સેન્ટર એન્ડ સ્પેસ એપ્લિકેશન સેન્ટર. આ ઉપરાંત તેમણે અટીરા IIM કોમ્યુનિટી સાયન્સ સેન્ટર એન્ડ સ્પેસ એપ્લિકેશન સેન્ટરની પણ સ્થાપના કરી છે. હી સેટ અપ અ રોકેટ લોન્ચિંગ સેન્ટર એટ થુંબા. તેમણે રોકેટ લોન્ચિંગ સેન્ટર છે તે થુંબામાં સ્થાપ્યું છે. એન્ડ લેટર અને પછી અ રોકેટ લોન્ચિંગ રેન્જ એટ શ્રી હરિકોટા. અને રોકેટ લોન્ચિંગ રેન્જ છે તે હરિકોટામાં સ્થાપ્યું. વિક્રમ સારાભાઈ વોઝ ગિવન અ ડૉક્ટર શાંતિ સ્વરૂપ ભટનાગર મેમોરિયલ એવોર્ડ ફોર હિઝ કન્ટ્રીબ્યુશન ટુ સ્પેસ ટેકનોલોજી ઇન 1966. વિક્રમ સારાભાઈને ડૉક્ટર શાંતિ સ્વરૂપ ભટનાગર મેમોરિયલ એવોર્ડ આપવામાં આવ્યો 1966માં. He was awarded the Padma Bhushan and after his death 1971 he was awarded the Padma Vibhushan. તેમને પદ્મભૂષણથી નવાજવામાં આવ્યા હતા અને 1971માં તેમના મૃત્યુ બાદ તેમને પદ્મ વિભૂષણથી પણ નવાજવામાં આવ્યા હતા. ત્યારબાદનો ટોપિક છે અ વિઝિટ ટુ એન એક્ઝિબિશન. જોઈએ. લાસ્ટ મંથ અ ગ્રાન્ડ એક્ઝિબિશન વોઝ હેલ્ડ ઇન અવર સિટી. ગયા મહિને અમારા શહેરમાં એક ભવ્ય પ્રદર્શન યોજાયું હતું. માય ફ્રેન્ડ એન્ડ આઈ વેન્ટ ટુ સી ઇન ધ ઇવનિંગ. હું અને મારો મિત્ર છે તે આ જોવા માટે સાંજે ગયા. અવર ફર્સ્ટ ઇમ્પ્રેશન ઓન એન્ટરિંગ ધ ગ્રાઉન્ડ્સ વોઝ ધેટ હોલ થિંગ લુક લાઇક અ ફેરી લેન્ડ. મેદાનમાં પ્રવેશતા જ અમારી પ્રથમ છાપ એ હતી કે આખી વસ્તુ છે, આખું ગ્રાઉન્ડ છે તે ફેરી લેન્ડ જેવું દેખાતું હતું, પરીઓના દેશ જેવું દેખાતું હતું. ધ વાસ્ટ સ્પેસ વોઝ ડેકોરેટ ઇન મેગ્નિફિશન્ટ. આ વિશાળ જગ્યા ભવ્ય, બ્રાઇટ એન્ડ પર્પલ કલર એન્ડ લાઇટ અપ વિથ ધ કાઉન્ટલેસ લાઇટ્સ. તેજસ્વી અને જાંબલી રંગમાં શણગારવામાં આવી હતી અને અસંખ્ય લાઇટથી પ્રકાશિત હતી. વુમન એન્ડ ચિલ્ડ્રન વર મૂવિંગ ફ્રોમ કોર્નર ટુ કોર્નર એડમાયરિંગ ધ બ્યુટી ઓફ ઓલ કાઇન્ડ્સ ઓફ સ્ટોલ સેટઅપ. પુરુષો અને સ્ત્રીઓ અને બાળકો દરેક પ્રકારના સ્ટોલ સેટઅપની સુંદરતાની પ્રશંસા કરતા ખૂણે ખૂણે જઈ રહ્યા હતા. ધીસ સ્ટોલ વર લાઇક સ્મોલ શોપ. આ સ્ટોલ નાની દુકાનો જેવા લાગતા હતા. While the stall made a very interesting sight, what attracted us most was the children's corner in the exhibition. જ્યારે આ સ્ટોલ્સ ખૂબ રસપ્રદ નજારો બનાવે છે, પણ અમને સૌથી વધુ જો કોઈ આકર્ષિત કર્યું હતું આ પ્રદર્શનની અંદર તો એ તો ચિલ્ડ્રન્સ કોર્નર. ધ ચિલ્ડ્રન્સ કોર્નર વોઝ ક્રાઉડેડ વિથ બોયઝ એન્ડ ગર્લ્સ. ચિલ્ડ્રન કોર્નર છે તે છોકરાઓ અને છોકરીઓથી ખીચોખીચ ભરેલું હતું. ઓલ ટાઈપ્સ ઓફ અઝ્યુમ્સમેન્ટ કુડ બી સીન હિયર. બધી જ પ્રકારનો મનોરંજન છે તે અહીંયા જોઈ શકાતો હતો. ચિલ્ડ્રન એન્ડ સમ ગ્રોન અપ્સ વેર એન્જોઈંગ ધ જાયન્ટ વ્હીલ, વુડન હોર્સીસ, ડોગ્સ કાર, રેલવે ટ્રેન એન્ડ અધર થિંગ્સ. બાળકો અને એમની ઉંમરના થોડા ઘણા લોકો જે છે તેઓએ મોટા વ્હીલના ચક્ર એટલે મતલબ મોટો ચકડોળ, લાકડાનો ઘોડો, ડોર કાર્સ, રેલવે ટ્રેન અને અન્ય વસ્તુઓનો આનંદ માણી રહ્યા હતા. I too had my share of fun with my friend and returned home after enjoying a most delightful evening. મેં પણ મારા મિત્રો સાથે આ મારા શહેરની મજા માણી અને ખૂબ જ આનંદદાયક સાંજ માણી અને ઘરે પાછો ફર્યો. તો આવી રીતે તમને જે કોઈ પણ ટૉપિક આપ્યો હોય એ ટૉપિક ઉપર તમારા જે વિચારો છે તેને તમારે ટેન્સની અંદર મસ્ત રીતે ગોઠવીને લખી નાખવાના છે, જેથી કરી તમને એકદમ આસાનીથી છે તે આ પેરેગ્રાફ રાઇટિંગ છે તે આવડી જાય. ત્યારબાદ આપણે વાત કરીએ પ્રશ્નપત્ર 3ના ટૉપિકની. ટૉપિક છે માય પ્રિપેરેશન ફોર ધ બોર્ડ એક્ઝામિનેશન. જોઈએ. વિલ બી અપિયરિંગ ફોર માય 10th સ્ટાન્ડર્ડ બોર્ડ એક્ઝામિનેશન ધીસ માર્ચ. હું આ માર્ચમાં મારી ધોરણ 10ની બોર્ડની પરીક્ષા આપીશ. આઈ હેવ ઓલરેડી પ્રિપેર માય સેલ્ફ વેલ ફોર ટફ શિડ્યુલ. મુશ્કેલ સમયપત્રક માટે મેં મારી જાતને તૈયાર કરી લીધી છે. આઈ હેવ ફિક્સ ડેલી રૂટીન.
મારે એક નિશ્ચિત દિનચર્યા છે. આઈ હેવ પ્રિપેર્ડ અ ટાઈમ ટેબલ ફોર રિવિઝન ઓફ ઈચ સબ્જેક્ટ. મેં દરેક વિષયના પુનરાવર્તન માટે સમયપત્રક તૈયાર કર્યું છે. આઈ મેક શ્યોર આઈ ફોલો ધ ટાઈમ ટેબલ સો ધેટ આઈ એમ ફ્રી ફ્રોમ એની સ્ટ્રેસ ઓર ટેન્શન. હું સુનિશ્ચિત કરું છું કે હું તે સમયપત્રકનું પાલન કરીશ જેથી હું કોઈપણ પ્રકારના તણાવ અથવા ટેન્શનની અંદર ન રહું. સિન્સ આઈ કેન સ્ટડી એન્ડ રિમેમ્બર વેલ અર્લી ઇન ધ મોર્નિંગ. વહેલી સવારે અભ્યાસ કરી શકતો હોવાથી અને સારી રીતે યાદ રાખી શકતો હોવાથી આઈ ગેટ અપ 5 AM એન્ડ રિવાઇઝ ઓલ ધ ડિફિકલ્ટ સબ્જેક્ટ. હું 5 વાગે ઉઠું છું અને તમામ અઘરા વિષયોનું પુનરાવર્તન કરું છું. ધીસ ઇમ્પ્રૂવ્સ માય રિટેન્શન. તે મારી યાદશક્તિમાં સુધારો કરે છે. આઈ હેવ એડોપ્ટ સેવરલ સ્ટાઇલ ઓફ લર્નિંગ સબ્જેક્ટ. મેં શીખવાની ઘણી બધી શૈલીઓ અપનાવી છે. ઇન મેથ એન્ડ સાયન્સ આઈ યુઝ્યુઅલી રિમેમ્બર બાય રાઇટિંગ એન્ડ ડ્રોઈંગ ડાયાગ્રામ્સ એન્ડ ફ્લો ચાર્ટ. ગણિત અને વિજ્ઞાનમાં હું સામાન્ય રીતે આકૃતિઓ અને ફ્લો ચાર્ટ લખીને દોરીને યાદ રાખું છું. લેંગ્વેજ કેન બી બેસ્ટ રિવાઇઝ થ્રુ કન્સર્ન રીડિંગ. ભાષા જે છે તે શ્રેષ્ઠ રીતે સુધારી શકાય છે એકાગ્ર વાંચન દ્વારા. આઈ ઓલ્સો ટેક હેલ્પ એન્ડ એડવાઇસ ઓફ માય પેરેન્ટ્સ એન્ડ ટીચર અબાઉટ હાઉ બેસ્ટ આઈ પ્રિપેર માય સેલ્ફ ફોર ધ બોર્ડ એક્ઝામિનેશન. હું બોર્ડની પરીક્ષામાં મારી જાતને કેવી રીતે શ્રેષ્ઠ રીતે તૈયાર કરી શકું તે અંગે મેં મારા માતા પિતા અને શિક્ષકોની સલાહ પણ લીધી છે. આઈ હેવ ચેન્જ માય ફૂડ હેબિટ ઓલ્સો. મેં મારી ખાવાની આદતો પણ બદલી નાખી છે. આઈ ટેક લાઇટ ફૂડ વિથ ઇઝી ટુ ડાયજેસ્ટ. હું હળવો ખોરાક લઉં છું જે પચવામાં ખૂબ સરળ હોય છે. આઈ ઇટ પ્લેન્ટી ઓફ સેલાડ્સ એન્ડ ફ્રૂટ. હું પુષ્કળ પ્રમાણમાં સેલાડ અને ફળો ખાઉં છું. આફ્ટર માય મોર્નિંગ રિવિઝન આઈ ગો ફોર અ વોક ઓર એક્સરસાઇઝ. મારા સવારના રિવિઝન પછી પુનરાવર્તન પછી હું ચાલવા અથવા કસરત કરવા માટે જાઉં છું. ઓલ્સો સ્પેન્ડ ટાઈમ ઓફ ટોકિંગ ટુ માય પેરેન્ટ્સ એન્ડ ફ્રેન્ડ્સ. હું મારા મિત્રો અને માતા પિતા સાથે વાતો કરીને સમય પણ પસાર કરું છું. ઇટ રિફ્રેશ મી. તે મને ફ્રેશ કરી દે છે. ઇન ધ ઇવનિંગ આઈ પ્લે ફોર સમ ટાઈમ એન્ડ વોચ ટીવી ફોર એન અવર. અને સાંજે છે તે હું થોડોક સમય રમું છું અને 1 કલાક ટીવી પણ જોઉં છું. આઈ એમ કોન્ફિડન્ટ ઓફ ગેટિંગ ગુડ માર્ક્સ. મને સારા માર્ક્સ આવશે તેવો મને વિશ્વાસ છે. ત્યારબાદનો પેરેગ્રાફ છે, ત્યારબાદનો ટોપિક છે અ વિઝિટ ટુ અ પ્લેસ ઓફ હિસ્ટોરિકલ ઇમ્પોર્ટન્સ. જોઈએ. ડ્યુરિંગ માય સમર વેકેશન આઈ વેન્ટ ટુ સી ધ તાજમહેલ વિથ માય ફેમિલી. મારા ઉનાળાના વેકેશન દરમિયાન હું મારા પરિવાર સાથે તાજમહેલ જોવા ગયો હતો. ઇટ ઇઝ ફેમસ એઝ વન ઓફ ધ 7 વન્ડર્સ ઓફ ધ વર્લ્ડ. તે વિશ્વની 7 અજાયબીઓમાંની એક પ્રખ્યાત અજાયબી છે. ધ તાજમહેલ વોઝ બિલ્ડ બાય શાહજહાં ઇન મેમરી ઓફ હિઝ બિલવડ ક્વીન મુમતાજ મહેલ. તાજમહેલ છે તે શાહજહાં દ્વારા તેની પ્રિય રાણી મુમતાજ મહેલની યાદમાં બનાવવામાં આવ્યો હતો. ધ તાજમહેલ ઇઝ ઓન અ રેઝ પ્લેટફોર્મ. તાજમહેલ છે એક ઊંચા મંચ પર છે. ઇટ હેઝ અ બિગ સેન્ટ્રલ ડોમ વિચ ગિવ્સ ધ તાજમહેલ ઇટ્સ યુનિક બ્યુટી. ધેર આર 4 સ્મોલર ડોમ્સ ઓન ધ 4 કોર્નર મિનાર્સ. તાજમહેલ છે તેને ઉપર એક મોટો કેન્દ્રીય ગુંબજ છે જે તેને એક અનોખી સુંદરતા આપે છે. 4 ખૂણાના મિનારા પર 4 નાના નાના ગુંબજ છે. It is said that 20,000 workmen worked for 20 long years to create this beautiful piece of architecture. એવું કહેવાય છે કે 20,000 કામદારોએ 20 વર્ષો સુધી કામ કર્યું હતું આ સુંદર નમૂનો બનાવવા માટે. યસ, હા, તાજમહેલ ઇઝ રાઇટલી કોલ્ડ અ ડ્રીમ ઇન માર્બલ. તાજમહેલને યોગ્ય રીતે આરસનું સ્વપ્ન કહેવામાં આવે છે. એટ નાઇટ, રાત્રે, The Taj appears to bathing in the beautiful moonlight. સુંદર ચાંદનીની અંદર સ્નાન કરતો હોય એવું દેખાય છે રાત્રે. The reflection of the Taj Mahal in waters of the Yamuna was sight I will never forget all my life. યમુનાના પાણીમાં તાજમહેલનું પ્રતિબિંબ એક એવો નજારો હતું જે હું મારી આખી જિંદગીમાં ક્યારેય ભૂલી શકીશ નહીં. તો આ હતું આ વિઝિટ ટુ અ પ્લેસ ઓફ હિસ્ટોરિકલ પ્લેસ. ત્યારબાદનો ટોપિક છે ધ સ્પોર્ટ ડે ઓફ અવર સ્કૂલ. જોઈએ. વી હેડ અવર એન્યુઅલ સ્પોર્ટ ઓન ધ
21st of this month. આ મહિનાની 21મી તારીખે અમારે વાર્ષિક રમતોત્સવ હતો. The day was full of fun and excitement. આ દિવસ ખૂબ ઉત્સાહ અને આનંદથી ભરેલો હતો. The school building, the main gate and the playground were well decorated. શાળાનું બિલ્ડિંગ, મુખ્ય દરવાજો અને રમતના મેદાને સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. Both boys and girls took part in it. બંને છોકરાઓ અને છોકરીઓએ ભાગ લીધો હતો. The preparation started a week earlier. તૈયારીઓ એક અઠવાડિયા પહેલાંથી શરૂ થઈ ગઈ હતી. At 9 a.m. the principal of our school declared the sports open. સવારે 9 વાગે અમારી સ્કૂલના આચાર્યએ રમતગમતને જાહેર કર્યો. There was march past by the players, beating of the drums and clapping. અને તાળીઓના ગડગડાટ સાથે ખેલાડીઓ દ્વારા ડ્રમ છે તેને પાસ કરાવવામાં આવ્યો. The principal took salute. પ્રિન્સિપાલે છે તેમને સલામી દીધી. The events include races, jump and other track events. આ ઇવેન્ટ્સની અંદર જમ્પ, અન્ય ટ્રેક ઇવેન્ટ્સ અને રેસ છે તે સામેલ હતી. I took part in 80 and 50 meter race. મેં છે 80 અને 50 મીટરની દોડમાં ભાગ લીધો હતો. In 50 meter race I came out first. 50 મીટરની રેસમાં હું પ્રથમ આવ્યો. I was given a silver cup. મને ચાંદીનો કપ આપવામાં આવ્યો. The relay race was won by the girls team. રિલે રેસ છે તે ગર્લ્સની ટીમ દ્વારા જીતવામાં આવી. In long jump હરીશ won the first prize. અને લાંબા કૂદકાની અંદર લાંબી કૂદમાં હરીશ છે તેને પ્રથમ ઇનામ મેળવ્યું. He is the 6th grade. તે ધોરણ 6માં હતો. The events close with the prize giving ceremony. ઇનામ આપીને ઇવેન્ટ્સનું છે તે સમાપન કરવામાં આવ્યું. The prize were given away by the chairman of the games. અને આ જે ગેમ્સ ક્લબના જે ચેરમેન હતા તેના દ્વારા ઇનામો છે તે આપવામાં આવ્યા હતા. તો આવી રીતે છે તમે તમારી રીતે કોઈ પણ સ્પોર્ટ ડે તમારી સ્કૂલની અંદર ગોઠવણ હોય તો તેને આધારે તમે તમારા શબ્દોની અંદર લખી શકો છો. ત્યારબાદ વાત કરીએ પ્રશ્નપત્ર નંબર 4ની. તો તેની અંદર ટોપિક આપેલો છે અ વિઝિટ ટુ અ વિલેજ. જોઈએ. લાસ્ટ વીક આઈ વિઝિટેડ માય વિલેજ. ગયા અઠવાડિયે મેં મારા ગામની મુલાકાત લીધી. માય ફાધર ઇઝ ઇન ધ આર્મી. મારા પિતાશ્રી આર્મીમાં છે. હી લેફ્ટ હિઝ વિલેજ વેન હી વોઝ 19 years old. તે 19 વર્ષના હતા ત્યારે તેમણે ગામ છોડી દીધું હતું. સિન્સ ધેન વી હેડ નેવર વિઝિટ ધ પ્લેસ. અને ત્યારથી અમે ક્યારેય આ સ્થળની મુલાકાત લીધી ન હતી. માય અંકલ હેડ ઇન્વાઇટેડ મી ટુ વિઝિટ અવર વિલેજ. મારા કાકાએ મને આ ગામમાં આવવા આમંત્રણ આપ્યું હતું. માય વિલેજ ઇઝ નિયર તારાપુર. મારું ગામ છે તે તારાપુર નજીક છે. આઈ વેન્ટ ટુ તારાપુર બાય ટ્રેન. હું ટ્રેન દ્વારા તારાપુર ગયો. ફ્રોમ ધેર આઈ ટુક અ બસ. અને ત્યાંથી મેં બસ લીધી. ઇટ ઇઝ 5 કિલોમીટર ફ્રોમ તારાપુર. તે તારાપુરથી 5 કિલોમીટર હતું. માય અંકલ વોઝ વેઇટિંગ ફોર મી ઓન ધ રોડ સાઇડ. મારા કાકા છે તે રસ્તાની બાજુમાં મારી રાહ જોતા હતા. આઈ મેટ માય આન્ટ એન્ડ અધર મેમ્બર્સ ઓફ ધ ફેમિલી. હું મારી કાકી અને પરિવારના અન્ય સભ્યોને મળ્યો. ઇટ વોઝ અ હોટ ડે. તે ખૂબ જ ગરમ દિવસ હતો. આઈ ટુક અ બાથ ઇન ધ ફાર્મ વેલ. અને મેં તે ખેતરના કૂવામાં સ્નાન કર્યું. આઈ એન્જોય ધ કોલ્ડ વોટર વેરી મચ. અને ઠંડા પાણીમાં મને ખૂબ મજા આવી. આઈ વેન્ટ ટુ ધ મેંગો ઓર્કેડ. અને હું કેરીના બગીચામાં ગયો. ધેર આઈ પ્લક મેંગોઝ વિથ માય ઓવન હેન્ડ્સ. અને ત્યાં મેં જાતે કેરીઓ તોડી. ધેન આઈ ટુક લંચ. પછી મેં લંચ લીધું. ઇટ વોઝ અ વેરી સિમ્પલ મીલ. મેઇઝ ફ્લોર બ્રેડ, કર્ડ એન્ડ વેજીટેબલ. તે ખૂબ જ સાદું ભોજન હતું. મકાઈનો રોટલો, દહીં અને શાક. ઇન ધ ઇવનિંગ આઈ વિઝિટેડ ધ ફાર્મ. સાંજે છે મેં ખેતરની મુલાકાત લીધી. માય અંકલ વોઝ વોટરિંગ ધ ક્રોપ. મારા કાકા છે તે પાકને પાણી આપતા હતા. આઈ મિલ્ક ધ કાવ ફોર ધ ફર્સ્ટ ટાઈમ ઇન લાઈફ. મેં પહેલીવાર ગાયનું છે દૂધ પીધું હતું, અથવા મેં પહેલીવાર ગાયની દોહી હતી એવું પણ કહી શકાય. આઈ લીવ ઇન ધ વિલેજ ફોર 15 days. હું 15 દિવસ છે આ ગામમાં રહ્યો હતો. વેન આઈ રિટર્ન. જ્યારે હું પાછો આવ્યો, મેની પીપલ કેમ ટુ સી મી ઓફ. ઘણા લોકો છે તે મને મળવા આવ્યા હતા. આઈ વોઝ વેરી ઇમ્પ્રેસ બાય ધ સિમ્પલ લિવિંગ ઓફ ધ વિલેજ પીપલ. અને હું ગામના લોકોના સાદગીભર્યા જીવનથી ખૂબ પ્રભાવિત થયો. તો આવી રીતે છે આપણે કોઈ વિઝિટ ટુ વિલેજ છે તેને લખી શકીએ. ત્યારબાદનો ટોપિક છે અ મેમોરેબલ ઇવેન્ટ ઇન માય લાઈફ. જોઈએ.
આઈ વોઝ ઇન ક્લાસ 6. હું ધોરણ 6માં હતો. ઇટ વોઝ અવર એન્યુઅલ ફંક્શન. અમારો વાર્ષિક કાર્યક્રમ હતો. આઈ વોઝ બિંગ સિલેક્ટેડ એઝ અ એન્કર ઓફ ધેટ ઓસ્પિશિયસ ડે. ઓસ્પિશિયસ એટલે શુભ દિવસ. મને તે શુભ દિવસના દિવસે એન્કર તરીકે પસંદ કરવામાં આવ્યો હતો. આઈ રિકોલ ધ હોલ સિઝન અબાઉટ ધોઝ કોમ્પિટિશન આઈ હેડ બીન પ્રિપેરિંગ ફોર ધ Olympiad, sport day, co-curricular activities, etc. were the fields in which I had worked so hard. મને તે આખું સત્ર યાદ આવ્યું. તે તમામ સ્પર્ધાઓ વિશે હું ઓલિમ્પિયાડ, સ્પોર્ટ ડે, સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ વગેરે માટે તૈયાર કરતો હતો અને તે માટે મેં ખૂબ જ મહેનત કરી હતી. All my friends and I were excited of these days of annual function so long. હું અને મારા બધા મિત્રો ઘણા લાંબા સમય સુધી આ ફંક્શનની રાહ જોઈ રહ્યા હતા, ઉત્સાહની અંદર રાહ જોઈ રહ્યા હતા. બટ વી ઓલ્સો ન્યૂ ધેટ ટુ નો ધ રિઝલ્ટ ઓફ ઓલ ધોઝ કોમ્પિટિશન વિલ હેવ ટુ સફર ધ લેક્ચર ઓફ અવર પ્રિન્સિપલ સર. કે અમને બધાને એ ખબર હતી કે આ સ્પર્ધાનું પરિણામ જાણવા માટે અમારે પ્રિન્સિપાલ સાહેબના લેક્ચરનું ભોગ બનવું પડશે. મતલબ પ્રિન્સિપાલ સાહેબનો લેક્ચર આખો અટેન્ડ કરવો પડશે. Just after the speech got over, claps followed the silence of the place and the event of the prize distribution started. જેવું પ્રિન્સિપાલ સાહેબનો લેક્ચર પૂરું થયું, પ્રવચન પૂરું થયું, તરત જ તાળીઓનો ગડગડાટ થયો અને તે પછી એ જગ્યાએ મૌન થઈ ગયું અને ઇનામ વિતરણનો કાર્યક્રમ શરૂ થયો. ટુ માય એઝ્યુમ્સમેન્ટ, મારા મનોરંજન માટે, stood first in maths and English Olympiads, was second in art competition, I got third medal in sport and finally got the trophy of all-rounder. It was also amazing for me. ગણિત અને અંગ્રેજીના ઓલિમ્પિયાડ્સમાં પ્રથમ સ્થાન મેળવ્યું, કલા સ્પર્ધામાં બીજા ક્રમે અને રમતગમતમાં 3 મેડલ મેળવ્યા અને અંતે મને ઓલરાઉન્ડની ટ્રોફી છે એ આપવામાં આવીને આ બધુંય મારા માટે બહુ જ અદ્ભુત હતું. My friend, teacher, most important, my parents, all were praising me. મારા મિત્રો, શિક્ષકો અને સૌથી અગત્યના મારા માતા પિતાએ બધાએ મારા વખાણ કર્યા. It was around 9 o'clock at night અને રાતના 9 વાગી ગયા હતા. To celebrate this special moment, my family and I went to restaurant nearby school. આ યાદગાર દિવસનો આ ખાસ ક્ષણની ઉજવણી કરવા માટે હું અને મારો પરિવાર છે તે શાળાની નજીક એક રેસ્ટોરન્ટની અંદર ગયા. I had a great time with them. This was the most memorable day in my life. અને મેં તેમની સાથે ખૂબ જ સારો એવો સમય પસાર કર્યો અને આ મારા જીવનનો ખૂબ યાદગાર દિવસ હતો. તો આવી રીતે છે આપણે એ લખી શકીએ. ત્યારબાદનો ટોપિક છે યોગા ધ બેસ્ટ એક્સરસાઇઝ. જોઈએ, યોગા ઇઝ અવર એન્શિયન્ટ હેરિટેજ. યોગ એ આપણો પ્રાચીન વારસો છે. ઇટ ઇઝ અ ફોર્મ ઓફ લાઇટ એક્સરસાઇઝ વિચ કીપ્સ અવર બોડી ફિટ એન્ડ હેલ્ધી. તે હળવી કસરતનો એક પ્રકાર છે જે આપણા શરીરને ફિટ અને સ્વચ્છ રાખે છે. ઇટ ઇઝ ધ બેસ્ટ વે ટુ કીપ અવર માઇન્ડ એન્ડ બોડી એક્ટિવ. આપણા મન અને શરીરને સક્રિય રાખવાનો આ શ્રેષ્ઠ માર્ગ છે. ધેર આર મેની ડિફરન્ટ આસન વિથ બેનિફિટ્સ. ઘણા બધા વિવિધ ફાયદાઓ સાથે આસનો પણ છે. યોગા મેક્સ અવર બોડી ફ્લેક્સિબલ. યોગ છે તે આપણા શરીરને લવચિક બનાવે છે. ઇટ ઇમ્પ્રૂવ્સ ધ ફંક્શનિંગ ઓફ ઓલ ધ ઓર્ગન્સ ઓફ ધ બોડી. તે શરીરના તમામ અવયવોની કામગીરીમાં સુધારો કરે છે. ઇટ રિડ્યુસ ફેટ એન્ડ ઇન્ક્રીઝિસ ધ રેસિસ્ટન્સ પાવર ઓફ ધ બોડી. તે ચરબી ઘટાડે છે અને શરીરની પ્રતિકારક શક્તિ છે તે વધારે છે. યોગા ઇમ્પ્રૂવ્સ બ્લડ સર્ક્યુલેશન એન્ડ રેગ્યુલાઇઝ બ્રેધિંગ. યોગ છે તે રક્ત પરિભ્રમણને સુધારે છે અને શ્વાસને નિયમિત કરે છે. પ્રેક્ટિસિંગ યોગા રેગ્યુલરલી ઇમ્પ્રૂવ્સ મેમરી એન્ડ કોન્સન્ટ્રેશન. દરરોજ છે તે યોગની નિયમિત રીતે પ્રેક્ટિસ કરવાથી આપણી યાદશક્તિ અને એકાગ્રતાની અંદર સુધારો આવે છે. અર્લી મોર્નિંગ ઇઝ ધ બેસ્ટ ટાઈમ ટુ ડુ યોગા. યોગ કરવા માટે વહેલી સવાર છે તે શ્રેષ્ઠ સમય છે. યોગા હેઝ ઇટ્સ બેસ્ટ ઇફેક્ટ વેન ઇટ્સ ડન ઇન ફ્રેશ એર ઇન પીસફુલ એટમોસ્ફિયર. યોગ જ્યારે તાજી હવા અને શાંતિપૂર્ણ વાતાવરણમાં કરવામાં આવે ત્યારે તેની શ્રેષ્ઠ અસરો છે તે આપણને જોવા મળે છે. તો ફક્ત ને ફક્ત જે યોગ છે તેનું ઇમ્પોર્ટન્સ અને તે છે બેસ્ટ એક્સરસાઇઝ કઈ રીતે છે એને આપણા શબ્દોની અંદર લખવાનું છે. જે વાક્ય તમને ગુજરાતીમાં આવડે
એ વાક્યનું તમારે અંગ્રેજી કરીને લખવાનું છે, સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટને ધ્યાને રાખીને. એટલે તમારો પેરેગ્રાફ છે તે થઈ જશે. ત્યારબાદ વાત કરીએ પ્રશ્નપત્ર નંબર 5ની. એની અંદર ટોપિક છે માય બેસ્ટ ફ્રેન્ડ. જોઈએ. ચંદુ ઇઝ માય બેસ્ટ ફ્રેન્ડ. ચંદુ મારો ખાસ મિત્ર છે. ચંદુ ઇઝ અ ટોલ એન્ડ ગુડ લુકિંગ બોય. ચંદુ ઊંચો અને દેખાવડો છોકરો છે. હી ઇઝ ક્લેવર ઇન હિઝ સ્ટડીઝ એન્ડ ઇઝ અ ગુડ ટેનિસ પ્લેયર. તે તેના અભ્યાસમાં હોશિયાર છે અને સારો ટેનિસ ખેલાડી છે. ઇટ વોઝ ડ્યુરિંગ અ ટેનિસ મેચ ધેટ વી મેટ ફોર ધ ફર્સ્ટ ટાઈમ. અમે પહેલીવાર ટેનિસની મેચ દરમિયાન મળ્યા હતા. વી પ્લેડ અ ડબલ મેચ ટુગેધર એન્ડ વોન ધ કપ ફોર અવર સ્કૂલ. અમે બંને સાથે ડબલ્સ મેચ રમી અને અમારી શાળા માટે કપ જીત્યા હતા. સિન્સ ધેન વી હેવ બીકમ ગુડ ફ્રેન્ડ્સ. અને ત્યારથી અમે સારા મિત્રો બની ગયા. બિસાઇડ ટેનિસ ઉપરાંત વી હેવ મેની અધર કોમન ઇન્ટરેસ્ટ લાઇક વોચિંગ મૂવીઝ, મ્યુઝિક એન્ડ ટ્રેકિંગ. વી સ્પેન્ડ અ લોટ ઓફ ટાઈમ ટુગેધર. ટેનિસ ઉપરાંત અમારી ઘણી સામાન્ય રુચિઓ છે, જેમ કે મૂવી જોવું, સંગીત સાંભળવું, ટ્રેકિંગ કરવું, અને અમે ઘણો સમય સાથે વિતાવીએ છીએ. ચંદુ ઇઝ ઓબેડિયન્ટ બોય. ચંદુ છે ખૂબ જ આજ્ઞાકારી છોકરો છે. હી રિસ્પેક્ટ ઓલ એડર્સ. તે બધા જ વડીલોની આજ્ઞા કરે છે, આદર કરે છે. આઈ હેવ લર્ન અ લોટ ફ્રોમ હિમ. મને તેની પાસેથી ઘણું બધું શીખવા મળે છે. હું તેની પાસેથી ઘણું બધું શીખ્યો છું. ઇન સ્પાઇટ ઓફ કમિંગ ફ્રોમ અ રીચ ફેમિલી. તે સમૃદ્ધ પરિવારમાં આવતો હોવા છતાં ચંદુ ઇઝ અ મોડેસ્ટ એન્ડ હમ્બલ બોય. આઈ એમ પ્રાઉડ ટુ હેવ અ ફ્રેન્ડ લાઇક હિમ. ચંદુ એક સાધારણ અને નમ્ર છોકરો છે અને મને તેના જેવો મિત્ર મળવા પર ગર્વ છે. તો માય બેસ્ટ ફ્રેન્ડ ઉપર તમે છે તમારી રીતે કોઈ પણ તમારો જે મિત્ર છે તેની બાબત છે અહીંયા તમે લખી શકો છો. ત્યારબાદનો ટોપિક છે ધ પ્રોબ્લેમ્સ ઓફ વર્કિંગ મધર્સ. જોઈએ. ધીસ ઇઝ ધ એજ ઓફ ઇક્વાલિટી બિટવીન મેન એન્ડ વુમન. આ સ્ત્રી પુરુષની સમાનતાનો યુગ છે. ટુડેઝ વુમન ઇઝ મોર એજ્યુકેટેડ એન્ડ ઇન્ડિપેન્ડન્ટ ધેન બિફોર. આજની સ્ત્રી પહેલાં કરતાં વધુ શિક્ષિત અને સ્વતંત્ર છે. મોર એન્ડ મોર વુમન આર વર્કિંગ મધર્સ નાવ. હવે વધુને વધુ મહિલાઓ વર્કિંગ માતા બની રહી છે. બટ ઇટ ઇઝ અ ટફ લાઈફ. પણ આ ખૂબ જ અઘરું જીવન છે. શી હેડ ટુ સ્ટ્રાઇક અ બેલેન્સ બિટવીન હોમ એન્ડ ઓફિસ. તેમણે ઘર અને ઓફિસ વચ્ચે સંતુલન જાળવવું પડશે. અ મધર ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મેમ્બર ઓફ ધ ફેમિલી. માતા છે તે પરિવારનો સૌથી મહત્વપૂર્ણ સભ્ય છે. શી લુક્સ આફ્ટર ધ નીડ્સ ઓફ હર હસબેન્ડ એન્ડ હર ચિલ્ડ્રન. તેણે તેના પતિ અને બાળકોની જરૂરિયાતનું ધ્યાન રાખે છે. આફ્ટર ડુઈંગ હર ડ્યુટીઝ એટ હોમ શી રીચીઝ ઓફિસ ઓન ટાઈમ એન્ડ ડઝ હર વર્ક ઇફિશિયન્ટલી ધેર. ઘરે પોતાની ફરજો બજાવ્યા પછી તે સમયસર ઓફિસે પહોંચે છે અને ત્યાં પોતાનું કામ છે તે કુશળતાપૂર્વક કરે છે. એઝ અ રિઝલ્ટ શી ઇઝ ઓલવેઝ અંડર ગ્રેટ મેન્ટલ એન્ડ ફિઝિકલ બર્ડન. અને પરિણામે તે હંમેશા ખૂબ જ માનસિક અને શારીરિક બોજ હેઠળ રહે છે. ધેર આર પ્રોબ્લેમ્સ એટ હોમ એન્ડ પ્રોબ્લેમ્સ એટ ઓફિસ. સમસ્યાઓ ઘરમાં અને સમસ્યાઓ ઓફિસમાં પણ છે. બટ શી સોલ્વ ઓલ ધીસ પ્રોબ્લેમ એન્ડ ઓલવેઝ હેઝ અ સ્માઇલ ઓન હર ફેસ. પરંતુ તે બધી જ સમસ્યાઓ હલ કરે છે અને તેના ચહેરા પર છે તે સ્મિત રહે છે. તો અહીંયા આપણે લખી શકીએ. ત્યારબાદનો ટોપિક છે ધ ઇમ્પોર્ટન્સ ઓફ ગાર્ડનનું મહત્ત્વ. જોઈએ. ધ ગાર્ડન ઇઝ કન્સિડરેડ ટુ બી અ મોસ્ટ બ્યુટિફુલ પાર્ટ ઓફ ધ હાઉસ વેર વન કેન ટેક અ બ્રેક ફ્રોમ અ ડેલી મોનોટિયસ લાઈફ એન્ડ રિલેક્સ. બગીચો ઘરનો સૌથી સુંદર ભાગ માનવામાં આવે છે, જ્યાં વ્યક્તિ રોજિંદા જીવનમાંથી આરામ કરી શકે એકદમ રિલેક્સ સાથે. ઇટ હેલ્પ્સ ઇન મેકિંગ એન્ડ મેન્ડિંગ bonds with the family members when the whole family gathers to chit-chat in the garden. જ્યારે આખો પરિવાર બગીચામાં ગપસપ કરવા માટે ભેગો થાય છે ત્યારે તે પરિવારના સભ્યોને બોન્ડ બનાવવામાં મતલબ એકબીજા સાથે સુધારવામાં મદદ કરે છે. ધ ગાર્ડન કેન બી બેનિફિશિયલ ઇન મેની નોન એન્ડ અનનોન વેઝ. બગીચો ઘણી જાણીતી અને અજાણી રીતે પણ આપણને ફાયદાકારક બને છે.
It plays a significant role in maintaining good health and a pleasant environment. તે સારા સ્વાસ્થ્ય અને સુખદ વાતાવરણને જાળવવા માટે પણ મહત્વની ભૂમિકા ભજવે છે. As urbanization is increasing gradually, the earth is losing all the greenies, so planting a few trees in the garden will also help Mother Nature to heal. જેમ જેમ શહેરીકરણ વધે છે, ધીમે ધીમે વધી રહ્યું છે, તેમ તેમ પૃથ્વી તેની બધી હરિયાળી છે તે ગુમાવી રહી છે. તેથી બગીચામાં થોડા વૃક્ષો વાવવાથી પણ કુદરતને સાજા થવામાં મદદ મળે છે. તો આ હતું ઇમ્પોર્ટન્સ ઓફ ગાર્ડન્સ. તો આવી રીતે છે તમને એસે પૂછાય છે, પેરેગ્રાફ પૂછાય છે, કોઈ પણ ટોપિક આપેલો હોય છે અને એ ટોપિક ઉપર 125 શબ્દોની અંદર તમને જે યોગ્ય લાગે, તમારા જે મૌલિક વિચારો છે તે વિચારોને તમારે ત્યાં અંગ્રેજીની અંદર લખવાના છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 57. પ્રશ્ન નંબર 57 છે એની અંદર તમને ઈમેલ એના અથવામાં રિપોર્ટ પૂછવામાં આવે છે. કાં તો તમે ઈમેલ લખશો, કાં તો તમે રિપોર્ટ લખશો, બંનેમાંથી એક. મારું સજેશન એ છે કે જે તમે બેસ્ટ લખી શકતા હો એ તમારે અહીંયા લખવાનું છે. સૌપ્રથમ આપણે વાત કરીશું ઈમેલની. તો ઈમેલ છે એ કઈ રીતે લખાય છે, તેનું ફોર્મેટ કઈ રીતે હોય છે, તે બધી જ બાબતો છે અહીંયા આપણે જોવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. જ્યારે આપણે ઈમેલ લખતા હોઈએ છીએ ને ઈમેલ, ત્યારે સૌથી પહેલાં ટુ લખવાનું આવે છે. ટુ ફોર એક્ઝામ્પલ આપણે કોઈને બર્થડે ગિફ્ટ આપીએ તો આપણે શું લખીએ? ટુ, જેને આપતા હોઈએ તે, અને ફ્રોમ જે આપે છે તે. તો ટુની અંદર આપણે જેને આપીએ છીએ એનું નામ લખીએ અને ફ્રોમ કે આપણું નામ લખીએ, કારણ કે આપણે એને આપીએ છીએ. તો અહીંયા ઈમેલની અંદર પણ સૌથી પહેલાં ટુ લખવાનું આવશે. હવે અહીંયા ટુ કે જેને ઈમેલ મોકલીએ છીએ તે, પણ અહીંયા શું આવશે? ઈમેલ આઈડી આવશે. શું આવશે? ઈમેલ આઈડી આવશે. હંમેશા ઈમેલ આઈડી આવશે. નામ, સરનામું કંઈ જ નહીં આવે, ઈમેલ આઈડી જ આવશે, કારણ કે આપણે ઈમેલ મોકલી રહ્યા છીએ. ત્યારબાદ છે ફ્રોમ. તો ફ્રોમની અંદર જે ઈમેલ મોકલે છે, મતલબ હું તમને ઈમેલ મોકલતો હોય તો ત્યાં મારું એડ્રેસ આવશે, પણ કયું એડ્રેસ આવશે? ઈમેલ એડ્રેસ આવશે. જે અત્યારે આપણે હોય છે ને devangsir@gmail.com, devangsir13@gmail.com, English with Devang Raval @gmail.com, એ જે ઈમેલ એડ્રેસ છે ને એ ઈમેલ એડ્રેસની વાત છે. ઓકે. ત્યારબાદ CC એનો મતલબ થાય કાર્બન કોપી, BCC એનો મતલબ થાય બ્લાઇન્ડ કાર્બન કોપી. આનું કોઈ અગત્યતા છે નહીં, એટલે આ ન લખો તો પણ ચાલે. ત્યારબાદ છે સબ્જેક્ટ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. પછી છે તમારે સબ્જેક્ટ લખવાનો હોય છે. આ સબ્જેક્ટ છે ને એ તમને તમારા ટોપિકની અંદર જ આપેલો હોય છે, તમને પ્રશ્ન પૂછે ને એમાં જ આપેલો હોય છે, અથવા જે પ્રશ્ન પૂછ્યો હોય, જે વિષય ઉપર ઈમેલ લખવાનું કીધું હોય એ જ છે તમારો સબ્જેક્ટ છે તે બને છે. આટલી બાબતો ખાસ. સૌથી પહેલાં ટુ, જેની અંદર ઈમેલ એડ્રેસ આવશે, ફ્રોમ એમાં ઈમેલ એડ્રેસ આવશે. આ બંને લખવાની કોઈ જરૂર છે નહીં, કારણ કે તમારે ખાલી જ મૂકવું પડશે. ત્યારબાદ સબ્જેક્ટ આપણે લખીએ. હવે સબ્જેક્ટ લખ્યા પછી આ જે બોક્સ છે એની અંદર આપણે ઈમેલને કમ્પોઝ કરવાનો હોય. તો ત્યાં સૌથી પહેલાં આપણે લખશું ડિયર. ઓકે, જે સંબોધન આપતું હોય, સરને લખતા હોય તો રિસ્પેક્ટેડ, એવી રીતે આપણે લખીશું. ત્યારબાદ લખીશું જેને મોકલીએ છીએ તે, ચંદુભાઈ. હવે જેને મોકલીએ છીએ એ લખ્યા પછી જે અલ્પ વિરામ છે તે ફરજિયાત કરવાનો. ડિયર સર, તો ડિયર સર, ત્યારબાદ અલ્પ વિરામ છે તે ફરજિયાત કરવાનો. એ કર્યા બાદ આપણે તમે જે ઈમેલ લખતા હોય ઈમેલ લખવાનું. ત્યારબાદ તમારે લખવાનું યોર ફેથફુલી, જે સંબોધન છે સમાપનનું એ લખવાનું. પણ યોર ફેથફુલી, યોર સિન્સિયરલી, યોર લવિંગલી એ બધું લખ્યા પછી પણ તમારે અલ્પ વિરામ છે છેલ્લે એ ફરજિયાત કરવાનું, અલ્પ વિરામ. અને અલ્પ વિરામ કર્યા પછી જે ઈમેલ મોકલે છે, તમે મોકલો છો તો તમારું નામ અને પ્રશ્નપત્રની અંદર જે પ્રશ્ન પૂછો છે એની અંદર એના વતી કોઈ મોકલતું હોય તો એનું નામ છે લખવાનું છે. તો આ છે ઈમેલનું ફોર્મેટ છે. સૌથી પહેલાં ટુ, કે જેને મોકલીએ છીએ તેને, એનું ઈમેલ એડ્રેસ ત્યાં આવશે. ફ્રોમ, આપણું ઈમેલ એડ્રેસ આપ્યું હોય તો લખવાનું, એક્સ્ટ્રા લખવાની કોઈ જરૂર છે નહીં. મતલબ કે બે ઈમેલ એડ્રેસ આપ્યો હોય ટુ અને ફ્રોમનું તો આપણે લખી શકીએ. CC BCC આ તો ખાલી સમજવા માટે છે, ન લખો તો પણ ચાલે. સબ્જેક્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લખવાનું છે. ત્યારબાદ ડિયર, ત્યારબાદ જેનું નામ છે એના પછી અલ્પ વિરામ છે તે ફરજિયાત કરવાનો. પછી મેઇન બોડીની અંદર તમે જે લખો છો તે. ત્યારબાદ યોર ફેથફુલી, યોર સિન્સિયરલી, યોર ઓબિડિયન્ટ એ બધું કરીને અલ્પ વિરામ ફરજિયાત કરવાનો. અને છેલ્લે જે ઈમેલ લખતા હોય એનું નામ. આટલી વસ્તુ છે ફરજિયાત આવશે. હવે ટુ અને ફ્રોમમાં એક થોડું કન્ફ્યુઝન તમને રહેશે, એટલા માટે હું કહી દઉં છું કે જે જીમેલ છે તમે વાપરતા હોય તો ત્યાં જો સૌથી પહેલાં ફ્રોમ આવે છે. સૌથી પહેલાં શું આવે છે? ફ્રોમ. ત્યારબાદ ટુ. ફ્રોમ છે તે ઓટો જનરેટ થઈ જાય છે, તમારા મોબાઈલમાંથી ફ્રોમ છે તે ઓટો જનરેટ થઈ જાય છે.
હવે તમે ફ્રોમ છે પહેલાં લખો તોય ચાલે અને નીચે લખો તોય ચાલે, બંને રીતે ચાલશે. ઓકે, પછી જો ટુથી શરૂઆત થાય છે, મોસ્ટ ઓફ તમને જે ઈમેલ પૂછશે એની અંદર તમારે આ એડ્રેસ ઉપર આ વિષય ઉપર ઈમેલ મોકલવાનો છે એવું જ પૂછશે. એટલે તમારે આ બધું બાદ કરતાં ટુથી શરૂઆત કરવાની. ટુથી શરૂઆત કરવાની અને ત્યારબાદ તમારે લખવાનો સબ્જેક્ટ અને પછી ઈમેલ છે તે કમ્પોઝ કરવાનો. અહીંયા આપણે જે કમ્પોઝ કર્યો છે ને સબ્જેક્ટ પછી એ રીતે ઈમેલ તમારે લખવાનો. પછી એની નીચે તમારે યોર ફેથફુલ ઇન એ બધું તમારે લખવાનું રહેશે. હવે ખાસ બાબત છે અહીંયા નોંધવા જેવી એ છે કે તમે જ્યારે છેલ્લે સંબોધન લખો છો ને તો એ અહીંયા ડાબી બાજુ જ આવશે. આ લાઇન છે, આ લાઇન એની અંદર જ છે તે આવશે, અહીંયા નહીં આવે. અહીંયા આવશે તો માર્ક જશે. મોસ્ટ ઓફ ઈમેલમાં કેવું થતું હોય છે, 2નો અડધો માર્ક્સ હોય, સબ્જેક્ટનો અડધો માર્ક્સ હોય, અહીંયા અડધો માર્ક્સ હોય ને અહીંયા અડધો માર્ક્સ હોય. આવી રીતે 2 માર્ક તમને મળી જતા હોય છે. તો આ મેઇન બોડી છે એના 3 જ માર્ક છે. તો પછી એની અંદર તમને જે વિચારો આવે છે તમે લખી શકો. મતલબ આ ફોર્મેટ છે, તમે ચાહો તો સ્ક્રીનશોટ પણ પાડી શકો છો જેથી કરી તમને યાદ રહે. છતાં આપણે થોડુંક વ્યવસ્થિત રીતે સમજીએ. જો ફ્રોમ એટલે જે ઈમેલ લખતા હોય તેનું આઈડી. આઈડી એટલે ઓળખ આપવી. ફોર એક્ઝામ્પલ abc@gmail.com. આ જીમેલ છે તે અંગ્રેજીમાં સમજવાનું છે, ભૂલથી ગુજરાતીમાં ટાઈપ થઈ ગયું છે ત્યાં. ત્યારબાદ ટુ એટલે કે જેને ઈમેલ મોકલવાનો હોય તેનું આઈડી. ફોર એક્ઝામ્પલ xyz321@gmail.com. સબ્જેક્ટ એટલે કે વિષય, ઈમેલ લખવાનો હેતુ શું છે તે. હવે અહીંયા ખાસ ધ્યાન રાખો, જો ફ્રોમમાં અને ટુમાં બંને જગ્યાએ ઈમેલ એડ્રેસ લખ્યા છે, નામ લખેલું નથી. એટલે ઈમેલ એડ્રેસ જ આવશે .com, gmail.com એ જ રાખવાનું આપણે. ઓકે, ત્યારબાદ જો જેમ કે કમ્પ્લેન અબાઉટ ધ લાઉડ વોલ્યુમ ઓફ ટીવી, આ એક સબ્જેક્ટ છે કે તમારા ઘરમાં બહુ ટીવીનો અવાજ આવે છે એની કમ્પ્લેન. ત્યારબાદ છે નેમ ઓફ ધ રિસીવર એટલે કે ઈમેલ મેળવનારનું નામ. આપણે જે ડિયર કરીને લખીએ છીએ ને તે ડિયર ખુશ, પણ આ લખ્યા પછી શું કરવાનું છે, ફરજિયાત અલ્પ વિરામ છે તે કરવાનું છે. ત્યારબાદ મેઇન બોડી પાર્ટ એટલે કે ઈમેલની અંદરનું લખાણ એ ટૂંકું ને ટચ લખવાનું હોય છે. 60 શબ્દોની અંદર મોસ્ટ ઓફ પૂરો કરવાનો હોય છે, તેથી બિનજરૂરી કોઈ લખાણ લખવું નહીં. ત્યારબાદ કોમ્પ્લિમેન્ટરી કોઝ મતલબ જે છેલ્લે આપણે સમાપન આપીએ છીએ તે. તો ઈમેલ અંતે ડાબી બાજુએ ઈમેલ લખનારનું નામ લખાય છે. યાદ રાખો કે સંબોધન અને સમાપન પછી મતલબ જે આપણે યોર ફેથફુલી, યોર લવિંગલી લખીએ ને એના પછી અલ્પ વિરામ છે તે મુકાય છે. એટલે આ વસ્તુ છે તમારે ખાસ યાદ રાખવાની છે. ત્યારબાદ થોડીક વાત કરીએ અગત્યની કે જો તો માતા પિતાને ઈમેલ લખતા હોય તમે તો જે સંબોધન અને સમાપન છે ને કોમ્પ્લિમેન્ટરી કાઉચ એની અંદર આવશે યોર લવિંગ સન અથવા યોર લવિંગ ડોટર. મતલબ અહીંયા ઈમેલ લખીને આપણે જે નીચે લખતા હોય ને યોર ફેથફુલી, પણ તમે તમારા માતા પિતાને લખતા હોય તો શું લખશો, યોર લવિંગ સર અથવા યોર લવિંગ ડોટર અથવા યોર્સ લવિંગલી. હવે આ યોર્સ લવિંગ છે ને એ તમારા જેટલા સંબંધીઓ હોય ને, મામા માસી, કાકા કાકી, ભાઈ બહેન, એ બધાને તમે જો કોઈ લખતા હોય તો બધાની જગ્યાએ તમે યોર્સ લવિંગ્સલી છે તે લખી શકો. ઓકે, ત્યારબાદ કાકા કાકીને લખતા હોય તો યોર નેફ્યુ, નીસ અથવા યોર્સ લવિંગલી. ભાઈ બહેનને લખતા હોય તો યોર બ્રધર અથવા યોર સિસ્ટર અથવા યોર્સ લવિંગલી. મતલબ સંબંધીઓને લખતા હોય તો યોર્સ લવિંગલી છે એ લખો તો ચાલે, પણ એના પછી જે અલ્પ વિરામ કરવાનું છે તે ભૂલવાનું નહીં. અને એ કર્યા પછી તમારું નામ છે તે તમારે લખવાનું હોય છે. મિત્રને લખવા હોય તો યોર સિન્સિયર ફ્રેન્ડ અથવા યોર સિન્સિયરલી. અપરિચિત વ્યક્તિને લખતા હોય મતલબ આપણે ખબર જ નથી કે આપણે કોને લખીએ છીએ તો આપણે લખવાનું છે યોર્સ ફેથફુલી. ત્યારબાદ શિક્ષકને ઈમેલ લખતા હોય તો યોર ઓબિડિયન્ટ સ્ટુડન્ટ અથવા યોર ઓબિડિયન્ટલી. તો આ બાબત છે તે આપણે ખાસ ધ્યાને રાખવાની છે. હવે આ સમાપન લખાઈ જાય ત્યારે મોકલનારનું નામ લખવું, મતલબ જે મોકલતો હોય તે. આ બધું લખાઈ ગયું, ત્યારબાદ અલ્પ વિરામ કરીને આપણું નામ છે તે ત્યાં આપણે લખવાનું રહેશે. ઓકે, હવે આપણે જોઈએ પ્રશ્નપત્ર 1નો ઈમેલ. અહીંયા તમને પૂછ્યું છે ડ્રાફ્ટ એન ઈમેલ ઓન બિહાફ ઓફ દીપક દવે ટુ હિઝ ફ્રેન્ડ મનીષ ઓન manish879@gmail.com congratulating him on winning an award in આર્ચરી. તો એને આર્ચરીની અંદર, તીરંદાજીની અંદર એક પુરસ્કાર મેળવ્યો છે એના વિશે આપણે લખવાનું છે. હવે આપણને ખાલી કોને મોકલવાનો છે ને એનું એડ્રેસ આપ્યું છે એટલે આપણે એટલું જ લખીએ તો ચાલે, ટુ manish897@gmail.com આટલું લખ્યું. ત્યારબાદ સબ્જેક્ટ, તો સબ્જેક્ટની અંદર લખ્યો ચીયર્સ અથવા કોંગ્રેચ્યુલેશન્સ ટુ યોર એવોર્ડ, એવી રીતે પણ આપણે લખી શકીએ. પછી આપણે ડિયર મનીષ એવું લખશું. હવે ડિયર મનીષ લખ્યા પછી આપણે અહીંયા અલ્પ વિરામ છે તે ફરજિયાત કરીશું.
હવે આપણે અંદર જે લખવું હોય તે લખીશું. ફોર એક્ઝામ્પલ, કોંગ્રેચ્યુલેશન ફોર યોર વિનિંગ ધ નેશનલ એવોર્ડ આર્ચરી. તીરંદાજીમાં રાષ્ટ્રીય પુરસ્કાર જીતવા બદલ તમને અભિનંદન. યુ રિયલી ડિઝર્વ ઇટ. ખરેખર તમે એને લાયક છો. વી આર ઓલ સો પ્રાઉડ ઓફ યુ. અમને બધાને તમારી ઉપર ગર્વ છે. સિન્સ યોર ચાઇલ્ડહુડ યુ હેવ બીન વર્કિંગ વેરી હાર્ડ ટુ અચીવ ધીસ સક્સેસ. તમે બાળપણથી જ તમે આ સફળતા મેળવવા માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છો. યોર પેરેન્ટ્સ હેવ ટેકન કીન ઇન્ટરેસ્ટ ઇન યોર પ્રોગ્રેસ. તમારા માતા પિતા પણ તમારી પ્રગતિમાં ખૂબ જ ઊંડો રસ લે છે. એન્ડ યોર કોચ ઓલ્સો પ્લેડ અ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ ઇન ટ્રેનિંગ યુ. અને તમારા કોચે પણ તમને તાલીમ આપવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. વિશ યુ ધ બેસ્ટ ઓફ લક ફોર યોર ફ્યુચર પ્રોગ્રેસ. ભવિષ્યની તમારી પ્રગતિ માટે પણ તમને શુભકામનાઓ. હવે આટલું લખીએ છીએ. ત્યારબાદ આપણે લખીશું યોર્સ લવિંગલી અને ત્યારબાદ અલ્પવિરામ કરીશું. એન્ડ નીચે આપણે લખીશું દીપક, કારણ કે કોણ લખે છે? દીપક દવે એ લખે છે. કોને લખે છે? મનીષને લખે છે. કયા એડ્રેસ ઉપર? મનીષ 879 ઉપર લખે છે. ઓકે, 879, અહીંયા 879 છે. ઓકે, તો એ ભૂલાય નહીં. ત્યારબાદ વાત કરીએ પ્રશ્નપત્ર 2નો ઈમેલ. અહીંયા આપણે ઈમેલ કીધો છે, ડ્રાફ્ટ એન ઈમેલ ઓન બિહાફ ઓફ સુજલ શેઠ ટુ હિઝ યંગર બ્રધર ઋષિ હુ ઇઝ અનેબલ ટુ એડજસ્ટ વિથ ધ ન્યૂ ફ્રેન્ડ્સ ઇન હોસ્ટેલ. તો અહીંયા આપણે કઈ રીતે લખીશું? સૌથી પહેલાં જો અહીંયા કોઈનો ઈમેલ એડ્રેસ નથી આપ્યું. ઓકે, અહીંયા કોઈ ઈમેલ એડ્રેસ આપ્યું નથી, તો આપણે અહીંયા આપણી રીતે છે તે ઈમેલ એડ્રેસ લખી શકીએ. કઈ રીતે લખશું? આપણું નામ લખી નથી લખવાનું. અહીંયા હું એમ ન લખી નાખું devang@gmail.com. અહીંયા કોને મોકલે છે? એના બ્રધર ઋષિને મોકલે છે. તો આપણે ઋષિ કરશું ને, ઋષિ@gmail.com, ઋષિ92@gmail.com, ઋષિ1235@gmail.com, ઋષિ1995@gmail.com. એવી રીતે આપણે લખીશું. ઓકે, તો એવી રીતે લખ્યું છે. ત્યારબાદ સબ્જેક્ટ શું છે? યોર ઈમેલ. હવે એને આપણને ઈમેલ મોકલ્યો તો યોર ઈમેલ એવો આપણે સબ્જેક્ટ છે અહીંયા લખી શકીએ. ત્યારબાદ ડિયર ઋષિ. હવે ડિયર ઋષિ કર્યા પછી અલ્પવિરામ. આ બધું એક લાઇનમાં આવવું પડે. ઓકે, ત્યારબાદ આપણે જે લખવાનું છે એ આપણે લખી શકશું. શું લખશું? આઈ વોઝ ક્વાઇટ ડિસ્ટર્બ બાય યોર ઈમેલ વેર યુ હેવ કમ્પ્લેન અબાઉટ યોર ફ્રેન્ડ્સ. હું તમારા ઈમેલથી ખૂબ જ પરેશાન હતો, મતલબ નારાજ થયો, જ્યાં તમે તમારા મિત્રો વિશે ફરિયાદ કરી રહ્યા હતા. ફર્સ્ટ ઓફ ઓલ, ઇફ પીપલ સે ઓર ડુ સમથિંગ યુ ડોન્ટ લાઇક, they are not bad. Do not criticize them. Everyone has right to have his opinion and ideas. સૌપ્રથમ તો લોકો તમને ન ગમતું કંઈક કહે અથવા કરે તો તે ખરાબ નથી હોતા. તેમની ટીકા ન કરો. દરેક વ્યક્તિને પોતાના મંતવ્યો અને વિચાર રાખવાનો અધિકાર હોય છે. સેકન્ડલી, બીજું, યુ શુડ રિમેમ્બર ધેટ વેન સમથિંગ ગોઝ અગેન્સ્ટ યુ ઇટ ડઝ નોટ મીન ધ હોલ વર્લ્ડ ઇઝ અગેન્સ્ટ યુ. કે તમને યાદ રાખવું જોઈએ કે જ્યારે કંઈક તમારી વિરુદ્ધ થઈ રહ્યું છે તો એનો અર્થ એમ નથી કે આખું વિશ્વ તમારી વિરુદ્ધ છે. યુ મસ્ટ નો ધ પીપલ ઓર સિચ્યુએશન મે નોટ ઓલવેઝ બી ફાઇન. તમારે એ જાણવું જોઈએ કે લોકો અને પરિસ્થિતિ હંમેશા સારી હોઈ શકે નહીં. ઇફ ધે આર ગુડ, ઇફ ધે આર નોટ, લર્ન ટુ ફેસ ધેમ બોલ્ડલી. જો તે ક્યારેક સારી હોય અથવા ક્યારેક ખરાબ હોય, તમે તેનો સામનો કરવાનું શીખી જાઓ. લાસ્ટલી, અંતે, મેક અ લિસ્ટ ઓફ યોર એબિલિટીઝ એન્ડ લિમિટેશન. બી ઓનેસ્ટ. ટેલ યોર સેલ્ફ હાઉ યુ વિલ વર્ક ઓન ધ લિમિટેશન એન્ડ ચેન્જ યોર સેલ્ફ. તમારી ક્ષમતાઓ અને મર્યાદાઓની તમે યાદી બનાવો. પ્રામાણિક બનો. તમારી જાતને કહો કે તમે કેવી રીતે મર્યાદાઓ પર કામ કરશો અને તમારી જાતને બદલશો. આઈ એમ શ્યોર યુ કેન ડૂ ધીસ, ઓનલી યુ કેન. મને ખાતરી છે કે તમે આ કરી શકશો, ફક્ત તમે જ કરી શકશો. હવે અહીંયા આપણે લખી શકીશું યોર્સ લવિંગલી, કારણ કે યોર્સ લવિંગલી છે ને બધાય ચાલશે, બધા રિલેટિવમાં બધાય ચાલશે. કોણ હતું લખવાવાળું? સુજલ શેઠ. તો અહીંયા આપણે લખી શક્યું સુજલ. તો આવી રીતે છે લખવાનું છે. ખાસ યાદ રાખો કે 2માં ઈમેલ આવશે જેને મોકલીએ છીએ, તો આપણે કોને મોકલીએ છીએ એ આપણે જોવાનું. ઈમેલ એડ્રેસ ન આપ્યું તો એના નામથી આપણે બનાવી નાખવાનું. સબ્જેક્ટ છે તે આપણે યોર ઈમેલ અથવા અંદર જે સબ્જેક્ટ છે એ આપણે સબ્જેક્ટ લખવાનો. ડિયર જેને મોકલીએ છીએ તેનું નામ ઋષિ, અને પછી અહીંયા આવશે અલ્પવિરામ. પછી તમે જે લખો એ. ત્યારબાદ યોર લવિંગલી, યોર સિન્સિયરલી, યોર ઓબિડિયન્ટ, યોર ફેથફુલી, ગમે તે લખો. એના પછી અલ્પવિરામ લખી અને નીચે જે લખે છે એનું નામ. એ બધું જ તમને આ જે ઈમેલ એડ્રેસ લખ્યો છે એની અંદર આપેલું હશે. એટલે ખોટો ગોળો મારો છતાં તમારું પોતાનું લખીને આવતા નહીં. અહીંયા આપ્યું હોય તો એ જ લખવાનું છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ પ્રશ્ન નંબર 3ની. પ્રશ્નપત્ર 3ના ઈમેલની. ડ્રાફ્ટ એન ઈમેલ બિહાફ ઓફ મિસ્ટર રાજીવ મહેતા
to his neighbor Mr. Prem Chopra 45 @gmail.com. Okay, complaining about the nuisance of that his dog create. હવે અહીંયા આપણને કીધું છે કોને લખવાનો છે, મિસ્ટર પ્રેમ ચોપડાને લખવાનો છે. કયા ઈમેલ આઈડી ઉપર? ચોપરા 45 ઉપર લખવાનો છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં 2 કરીને શું લખશું? ચોપરાઝ 45 @gmail.com 2 કરીને લખશું. ત્યારબાદ સબ્જેક્ટ શું છે? ન્યુસન ધેટ હિઝ ડોગ ક્રિએટ. તો ન્યુસન ક્રિએટેડ બાય યોર ડોગ. હિઝનું શું થઈ જાય? યોર, કારણ કે આપણે એને લખીએ છીએ ને. ત્યારબાદ લખશું ડિયર મિસ્ટર ચોપરા, ત્યારબાદ અલ્પવિરામ. હવે આપણે અંદર જે લખવાનું છે તે, આઈ વોન્ટ ટુ ડ્રો યોર અટેન્શન ટુ ધ ન્યુસન્સ ધેટ યોર ડોગ ક્રિએટ ઇન ધ નેબરહુડ. હું તમારું ધ્યાન પડોશમાં તમારા કૂતરા દ્વારા સર્જાતા ઉપદ્રવ તરફ દોરવા માંગુ છું. ટુડે મોર્નિંગ યોર ડોગ એન્ટર માય ગાર્ડન એન્ડ ડગ અપ ધ flower beds. Not only that, he barks and chases my cat up the trees. He has caused a lot of damage to my garden. તો અહીંયા એમ કહે છે કે સવારે તમારો કૂતરો મારા બગીચામાં પ્રવેશ્યો, ફૂલોની પલંગો ખોદી નાખી, અને એટલું જ નહીં, તે મારી બિલાડી ઉપર ભસ્યો અને એને ઝાડ ઉપર ચડાવી દીધી. મારા બગીચામાં ઘણું બધું નુકસાન પહોંચ્યું છે. યોર ડોગ બાર્ક્સ એન્ડ ફ્રીટેન ઓલ ધોઝ હુ કમ ટુ અવર લોકાલિટી. તમારો કૂતરો અમારા વિસ્તારમાં આવનાર બધા ઉપર ભસે છે અને એમ ડરાવે છે. He also keeps barking throughout the night and disturb our sleep. અને તે આખી રાત ભસતો રહે છે અને અમારી ઊંઘમાં ખલેલ પહોંચાડે છે. I therefore request you to keep your dog under control. તેથી હું તમને વિનંતી કરું છું કે તમારા કૂતરાને છે તે નિયંત્રણમાં રાખો. હવે યોર ફેથફુલી, આપણે ઓળખતા નથી ને પડોશીને સારી રીતે, એટલે લખ્યું છે યોર ફેથફુલી, પછી અલ્પવિરામ. કોણ લખતું હતું? રાજીવ મહેતા. એટલે અહીં પૂરું લખવાનું, રાજીવ મહેતા. જ્યારે રિલેટિવને લખો ત્યારે તમે પાછળની સરનેમ ન લખો તો ચાલે. ઓકે, ત્યારબાદ વાત કરીએ પ્રશ્નપત્ર 4ના ઈમેલની. અહીંયા આપ્યું છે ડ્રાફ્ટ એન ઈમેલ ઓફ બિહાફ ઓફ રોનક શાહ ટુ હિઝ પ્રિન્સિપાલ આસ્કિંગ ફોર લીવ અટેન્ડ હિઝ કઝિન મેરેજ. હવે જો પ્રિન્સિપાલને લખવાનું છે, એનું પ્રિન્સિપાલનું એડ્રેસ આપ્યું નથી, તો આપણે અહીંયા પ્રિન્સિપાલ 1 2 3 અથવા કોઈ પણ પાછળ લખીને, કોઈ સ્કૂલનું નામ તમને યાદ આવતું એના 2-3 અક્ષર લખીને આપણે લખી શકીએ ને @gmail.com. તો બસ એવી રીતે લખવાનું છે. હવે અહીંયા પ્રિન્સિપાલને લખવાનો છે, અને પછી તમે એમ કહો દેવાંગ રાવલ @gmail.com, પછી તમારું નામ લખી નાખો ચંદુભાઈ @gmail.com, ચંદુ @gmail.com. એ કંઈ ચાલે નહીં. ઓકે, તો પ્રિન્સિપાલને લખીએ છીએ તો આપણે શું લખશું? ટુ પ્રિન્સિપાલ SV @gmail.com, મતલબ સ્વામી વિવેકાનંદ કોલેજ. ઓકે, ટુ પ્રિન્સિપાલ SV @gmail.com. શું છે સબ્જેક્ટ? લીવ ફોર 5 days. અહીંયા જો લીવ કીધું છે, લીવ. હવે મેરેજમાં જઈશું તો 3-4 દિવસ તો જાશું જ તે આપણે, એટલે અહીંયા શું લખશું? લીવ ફોર 5 days. લીવ ફોર 5 days. રિસ્પેક્ટેડ સર, કારણ કે આપણે પ્રિન્સિપાલને લખીએ છીએ તો શું લખશું? રિસ્પેક્ટેડ સર. હવે રિસ્પેક્ટેડ સર કરીને અહીંયા આપણે શું કરશું? અલ્પવિરામ છે તે ફરજિયાત કરીશું. હવે આપણે જે લખવાનું છે તે અંદર લખીશું આપણે આઈ હેવ ટુ અટેન્ડ ધ મેરેજ સેરેમની ઓફ માય કઝિન ઇન ભાવનગર. મારે ભાવનગરમાં મારા પિતરાઈ ભાઈના લગ્નમાં હાજરી આપવાની છે. ધ મેરેજ વિલ ટેક પ્લેસ ઓન 15 નવેમ્બર. મેરેજ છે તે 15 નવેમ્બરના થશે. આઈ રિક્વેસ્ટ યુ ટુ ગ્રાન્ટ માય લીવ ઓફ એબસન્સ ફોર 5 days ફ્રોમ ટુમોરો. હું તમને વિનંતી કરું છું કે આવતીકાલથી મને 5 દિવસની ગેરહાજરીની રજા આપો. I am assured you that I will make up for the studies which I will miss during my leaves of absence. હું તમને ખાતરી આપું છું કે હું મારી ગેરહાજરી દરમિયાન જે અભ્યાસ ચૂકી ગયો છું તે હું કરી નાખીશ. થેન્ક યુ. અહીંયા શું લખશું? થેન્ક યુ. ઓકે, હવે આપણે આપણું નામ તો લખવું પડશે ને, એટલે અહીંયા શું કરશું? યોર ઓબિડિયન્ટ સ્ટુડન્ટ. યોર ઓબિડિયન્ટ સ્ટુડન્ટ, તમારો આજ્ઞાકારી વિદ્યાર્થી. હવે વિદ્યાર્થી પ્રિન્સિપાલને લખે છે, તો પ્રિન્સિપાલ કોઈ ક્લાસમાં ભણાવવા તો જતા ન હોય મોસ્ટ ઓફ, તો કયા ક્લાસનો વિદ્યાર્થી લખે છે એ આપણે આઈડેન્ટિટી આપવી પડશે ને, એટલે આપણે અહીંયા લખી શકીએ રોનક શાહ 10D રોલ નંબર 56. મતલબ અહીંયા કંઈ પણ લખી શકીએ, એટલે ડાયરેક્ટ શું ક્લાસ ટીચરને કહી શકે કે ભાઈ તમારામાં રોનક શાહ છે 56 નંબરનો રોલ નંબર, એ થોડાક દિવસ નહીં આવે, એનો મેલ આવ્યો હતો. ઓકે, કારણ કે ક્લાસ સ્કૂલની અંદર એક નામના ઘણા બધા વિદ્યાર્થી હોય, એટલે જ્યારે પ્રિન્સિપલને લખતા હોય ત્યારે આપણે પર્ટિક્યુલર આઈડેન્ટિટી છે તે આપવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ પ્રશ્નપત્ર 5ના ઈમેલની. ડ્રાફ્ટ એન ઈમેલ ઓન બિહાફ ઓફ સંજય શાહ ટુ હિઝ યંગર બ્રધર નીતિન ઓન nitin999@gmail.com who has failed in his terminal examination. કોને લખવાનો છે? નીતિનને. તો ટુ nitin999@gmail.com. હવે ફ્રોમ કરીને તમે લખો, ઓકે, કે હું આના વતી લખું છું, તો તમારે એક પર્ટિક્યુલર તમારું આઈડી છે જે આમાં નામ આપ્યું છે, કોણ લખે છે? સંજય શાહ.
તો સંજય શાહનું તમારું ક્રિએટ કરવું પડશે. એની કરતાં ન લખો તો પણ ચાલે, સીધું ટુ લખીને લખી દેવાનું, ટુ nitin999@gmail.com. સબ્જેક્ટ શું છે? યોર રિઝલ્ટ, કારણ કે ભાઈ ફેલ થઈ ગયા છે ટર્મિનલ એક્ઝામમાં, તો એના રિઝલ્ટ વિશે જ છે આપણે લખવાનું છે. હવે શું લખશું? ડિયર નીતિન, ત્યારબાદ અલ્પવિરામ. હવે આપણે જે લખવાનું છે એ બધું લખશું. આઈ એમ સોરી ટુ નો ધેટ યુ હેવ ફેલ્ડ ઇન મેથેમેટિક્સ ઇન ધ ટર્મિનલ એક્ઝામિનેશન. મને જાણીને દુઃખ થાય છે કે તમે ટર્મિનલ પરીક્ષામાં ગણિતમાં નાપાસ થયા છો. આઈ નો યુ ફાઇન્ડ મેથ્સ ડિફિકલ્ટ. હું જાણું છું કે તમને ગણિત અઘરું લાગે છે. બટ ડુ નોટ બી ડિસઅપોઇન્ટેડ. પણ એમાં નિરાશ થશો નહીં. યુ મસ્ટ વર્ક હાર્ડર નાવ. પ્રેક્ટિસ સોલ્વિંગ એઝ મેની એઝ એક્ઝામ્પલ એઝ પોસિબલ. Solve as many as question paper as you can and get them correct by your teacher. કે હવે તમારે વધુ મહેનત કરવી પડશે. શક્ય તેટલા ઉદાહરણો ઉકેલવાની પ્રેક્ટિસ કરો. તમે કરી શકો એટલા પ્રશ્નપત્રો ઉકેલો અને તમારા શિક્ષક દ્વારા તેને સુધારો જો તમારી કોઈ ભૂલ હોય તો. યુ શુડ બી ઇન ધ કંપની ઓફ ગુડ એન્ડ ક્લેવર સ્ટુડન્ટ્સ. તમારે સારા અને હોશિયાર વિદ્યાર્થીઓની સંગતમાં રહેવું જોઈએ. બટ ધેટ ડઝ નોટ મીન ધેટ યુ નિગ્લેક્ટ સ્પોર્ટ એન્ડ અધર એક્ટિવિટીઝ. પણ એનો મતલબ એવું પણ નથી કે તમે રમતગમત અને અન્ય પ્રવૃત્તિને અવગણો. અવર બેસ્ટ વિસીસ આર ઓલવેઝ વિથ યુ. અમારી શુભેચ્છાઓ હંમેશા તારી સાથે છે. ફાધર એન્ડ મધર સેન્ડ ધેર બ્લેસિંગ ટુ યુ. માતા પિતાએ પણ તને આશીર્વાદ મોકલે છે. ત્યારબાદ શું લખશું? યોર લવિંગ બ્રધર. ત્યારબાદ અલ્પવિરામ. અને અલ્પવિરામ પછી કોણ લખે છે? સંજય. તો અહીંયા પૂરું સંજય શાહ એવું લખવાની જરૂર છે નહીં, કારણ કે એનો ભાઈ જ છે એટલે કોળખે જ છે, એટલે સંજય. આવી રીતે છે આપણે લખી શકીએ. તો આઈ હોપ કે ઈમેલ છે તમારા બધાય ક્લિયર થઈ ગયા હશે. ત્યારબાદ આપણે વાત કરીએ રિપોર્ટ વિશે. બની શકે કે તમારા ઘણામાં છે એમાંથી કોઈને રિપોર્ટ લખવો હોય, એ પણ ઇઝી છે. તો રિપોર્ટ લખતા પહેલાં રિપોર્ટ લખવામાં થોડીક બાબતો છે આપણે ધ્યાને લેવાની છે. તો એના વિશે હું તમને થોડીક માહિતી આપી દઉં. જો રિપોર્ટ રાઇટિંગ એટલે અહેવાલ લેખન. ઓકે, રિપોર્ટ રાઇટિંગ જુદી જુદી ઘટના અને પ્રસંગોને આધારે લખાતો હોય છે. હવે યાદ રાખવા જેવી બાબતો કઈ છે? પહેલું, રિપોર્ટમાં હંમેશા હકીકતોનું વર્ણન હોવું જોઈએ. ઓકે, રિપોર્ટમાં સમય, સ્થળ અને તારીખ અને ક્રિયા આ મુખ્ય છે. રિપોર્ટ હંમેશા ભૂતકાળમાં લખાય છે. રિપોર્ટ એટલે અહેવાલ. કોઈ ઘટના, કોઈ પ્રસંગ, કોઈ બનાવ બની ગયો છે એના ઉપર આપણે લખીએ છીએ એટલે હંમેશા તે ભૂતકાળમાં જ લખાય છે. ઓકે, રિપોર્ટ છે એ ટૂંકમાં લખાય છે અને તેમાં બહુ લંબાણ જરૂરી નથી. રિપોર્ટ લખતા પહેલાં એનું શીર્ષક લખવું છે એ જરૂરી છે. રિપોર્ટમાં શીર્ષક લખ્યા પછી જમણી બાજુએ તમારે તારીખ લખવાની. મતલબ અહીંયા તમે રિપોર્ટ લખ્યો હોય આખો, અહીંયા તમારું સબ્જેક્ટ હોય, તો અહીંયા છે તમારે તારીખ લખવાની. ઓકે, જેથી કરી તમારો રિપોર્ટ છે એ ઉપસી આવે. અને રિપોર્ટમાં પેસિવ વોઇસનો વધારે પ્રમાણે ઉપયોગ થાય છે. મતલબ જે એક્ટિવનું પેસિવ કરીએ ને, આના દ્વારા આ થયું, બાય મી, બાય યુ, તો આપણે રિપોર્ટ લખતા હોય ત્યારે એવું તો વર્ણન કરીશું ને કે આના દ્વારા આવી વસ્તુ થઈ હતી, આના દ્વારા આવી વસ્તુ થઈ હતી. તો પેસિવ વોઇસનો પણ ઘણો બધો ઉપયોગ કરો તો એ સારું રહે. હવે રિપોર્ટ છે એનો અંત હોવો જોઈએ. વાચકના મનમાં કોઈ પ્રશ્ન ન રહે, અચ્છા આના પછી શું થયું છે. આપણે કોઈ સસ્પેન્સ સ્ટોરી નથી લખવાની, આપણે રિપોર્ટ લખવાનો છે. તો રિપોર્ટ છે એનો હંમેશા અંત હોવો જોઈએ કે જેથી કરી કોઈ વાંચે તો એના મનમાં કોઈ છે પ્રશ્ન રહે નહીં. ઓકે, તો વાત કરીએ પ્રશ્નપત્ર 1ના રિપોર્ટની. જોઈએ શું કીધું છે. રાઇટ અ રિપોર્ટ ઇન 16 વર્ડ્સ ઓન હાઉ ધ સ્પોર્ટ ડે વોઝ સેલિબ્રેટ ઇન યોર સ્કૂલ. તો ધ સ્પોર્ટ ડે ઓફ માય સ્કૂલ આવું આપણે ટાઇટલ શીર્ષક બાંધી શકીએ. જોઈએ શું લખી શકાય એની અંદર. શીર્ષક લખ્યા બાદ તમે છે તમારી રીતે કોઈ પણ ડેટ છે એને તમે અહીંયા મેન્શન કરી શકો છો. A to Z ડેટ ચાલે. ઓકે, હવે શું લખીશું? જો સ્પોર્ટ ડે વિશે લખવાનું છે, આપણે સ્કૂલમાં યોજાણો હતો. અહેવાલ લખવાનો છે, મોસ્ટ ઓફ ભૂતકાળમાં જ હશે. ધ એન્યુઅલ સ્પોર્ટ ડે ઓફ શાંતિનિકેતન વોઝ સેલિબ્રેટેડ ઓન 12 ડિસેમ્બર. શાંતિનિકેતનનો વાર્ષિક રમત દિવસ 12 ડિસેમ્બરે ઉજવાયો હતો. આફ્ટર અ માર્ચ પાસ બાય ધ પાર્ટિસિપેટ ધ સ્પોર્ટ ટીચર શ્રી રાઠોડ ગેવ અ વેલકમ સ્પીચ. સ્પર્ધકો દ્વારા માર્ચ પાસ કર્યા બાદ રમતગમતના શિક્ષક શ્રી રાઠોડે સ્વાગત પ્રવચન આપ્યું. ધ પ્રિન્સિપલ અર્જડ ધ પાર્ટિસિપેન્ટ ટુ પ્લે વિથ સ્પોર્ટમેનશીપ. પ્રિન્સિપાલ જે છે, આચાર્ય છે, એને સ્પર્ધકોને ખેલદિલથી મતલબ દિલ ખોલીને રમવા માટે અનુરોધ કર્યો. સ્પોર્ટમેનશીપ. There were many events like running, high jump, long jump and discus throw. ત્યાં લાંબી કૂદ, ઊંચી કૂદ અને ડિસ્કસ થ્રો જેવી ઘણી રમતો હતી.
ટીમ ગેમ્સ એટલે કે ટીમમાં રમી શકાય તેવી ગેમ જેવી કે બાસ્કેટબોલ, ફૂટબોલ એન્ડ ક્રિકેટ વોલ ઓલ્સો પ્લેડ, એ પણ રમાતી હતી. ધ ટીચર વર ધ જજ એન્ડ રેફરીઝ, શિક્ષકો તે રેફરી અને જજ હતા. ધ મેયર શ્રી ટંડન વોઝ ધ ચીફ ગેસ્ટ, મેયર શ્રી ટંડન છે તે મુખ્ય મહેમાન હતા. આલોક પ્રધાન વોઝ સિલેક્ટેડ ધ બેસ્ટ સ્પોર્ટમેન, આલોક પ્રધાનને બેસ્ટ સ્પોર્ટમેન તરીકે પસંદ કરવામાં આવ્યો હતો. ધ ચીફ ગેસ્ટ કોંગ્રેચ્યુલેટ ધ વિનર્સ એન્ડ એન્કરેજડ ધ રેસ્ટ ઓફ ધ પાર્ટિસિપેન્ટ, મુખ્ય અતિથિએ છે તે વિજેતાઓને અભિનંદન પાઠવ્યા અને બાકીના સહભાગીઓને પ્રોત્સાહિત કર્યા. તો આવી રીતે 60 શબ્દોની અંદર છે તમારી રીતે તમારી રિપોર્ટ છે તે લખવાનો હોય છે. વાત કરીએ પ્રશ્નપત્ર 2ના રિપોર્ટની. શું કહે છે? રાઇટ અ રિપોર્ટ ઇન 16 વર્ડ ઇન ધ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુટિંગ સેરેમની હેલ્ડ ઇન યોર સ્કૂલ. તો સબ્જેક્ટમાં આપણે શું લખેલી? ધ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની એટલું લખી શકીએ. તારીખ આપી દઈએ કોઈ પણ 24 જાન્યુઆરી એવી રીતે આપી દીધી. હવે અહીંયા જોઈએ શું કહે છે, કેવું લખી શકાય. ધ એન્યુઅલ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન ઓફ વિદ્યા વિહાર વોઝ હેલ્ડ લાસ્ટ વીક, ગયા અઠવાડિયે વિદ્યા વિહારનું વાર્ષિક ઇનામ વિતરણ યોજાયું હતું. શ્રી ચંદુભાઈ મકવાણા ધ ફેમસ જર્નાલિસ્ટ વોઝ ધ ચીફ ગેસ્ટ, ખ્યાતનામ પત્રકાર શ્રી ચંદુભાઈ મકવાણા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત હતા. સ્ટુડન્ટ, ટીચર એન્ડ પેરેન્ટ્સ વર પ્રેઝન્ટ એટ ધ ફંક્શન, વિદ્યાર્થીઓ, શિક્ષકો અને માતા પિતાઓ છે તે ફંક્શનમાં હાજર હતા. આફ્ટર અ સ્મોલ પ્રેયર અ વેલકમ સ્પીચ બાય ધ વાઇસ પ્રિન્સિપાલ, વાઇસ પ્રિન્સિપાલ દ્વારા નાની પ્રાર્થના અને સ્વાગત પ્રવચન છે તે આપવામાં આવ્યું. ધ ચીફ ગેસ્ટ ગેવ અવે ધ પ્રાઇઝ, અને એના બાદ મુખ્ય મહેમાન દ્વારા ઇનામો આપવામાં આવ્યા. દ્રષ્ટિ પ્રજાપતિ વોન ધ બેસ્ટ સ્ટુડન્ટ એવોર્ડ, દ્રષ્ટિ પ્રજાપતિએ છે તેને બેસ્ટ વિદ્યાર્થીઓનો એવોર્ડ જીત્યો. પ્રિયાંશી પટેલ વોઝ ધ બેસ્ટ સ્પોર્ટમેન ઓફ ધ યર, અને પ્રિયાંશી પટેલ છે તે આ વર્ષની સૌથી શ્રેષ્ઠ સ્પોર્ટમેન બની. ઓલ ધ વિનર્સ વર ચીયર્સ બાય ધ ઓડિયન્સ, અને બધા જ વિજેતાઓને ઓડિયન્સ દ્વારા અભિવાદન છે તે પાઠવવામાં આવ્યા ચીયર્સ દ્વારા. ઇન હિઝ સ્પીચ, એની સ્પીચમાં ધ ચીફ ગેસ્ટ કોંગ્રેચ્યુલેટેડ ધ વિનર્સ એન્ડ પ્રેઇઝ ધ એક્ટિવિટીઝ ઓફ અવર સ્કૂલ, પોતાની સ્પીચમાં મુખ્ય અતિથિએ વિજેતાઓને અભિનંદન પાઠવ્યા અને અમારી શાળાની પ્રવૃત્તિઓની પ્રશંસા કરી. ધ ફંક્શન એન્ડેડ વિથ અ વોટ ઓફ થેન્ક્સ એન્ડ વંદે માતરમ, ફંક્શન છે એનું પૂર્ણાહુતિ આભાર વિધિ અને વંદે માતરમ દ્વારા કરવામાં આવી. તો આવું છે તે આપણે લખી શકીએ રિપોર્ટની અંદર. ત્યારબાદ વાત કરીએ પ્રશ્નપત્ર 3નો રિપોર્ટ. શું લખ્યું છે? રાઇટ અ રિપોર્ટ ઇન અબાઉટ 16 વર્ડ ઓન એક્સાઇટિંગ ક્રિકેટ મેચ યુ વિટનેસ. ઓકે, તો સબ્જેક્ટ લખી શકીએ એન એક્સાઇટિંગ ક્રિકેટ મેચ, પછી રિપોર્ટ લખી શકીએ. અહીંયા આપણે જમણી બાજુ છે તારીખ પણ આપી શકીએ કોઈ પણ. જોઈએ કેવું લખી શકાય. લાસ્ટ સન્ડે અ ક્રિકેટ મેચ વોઝ પ્લેડ બિટવીન ધ ટીમ્સ ઓફ સ્ટાન્ડર્ડ 10A એન્ડ 10B, ગયા શનિવારે ધોરણ 10A અને 10Bની ટીમો વચ્ચે ક્રિકેટ મેચ રમાઈ હતી. આફ્ટર વિનિંગ ધ ટોસ જીત્યા પછી ધ કેપ્ટન ઓફ સ્ટાન્ડર્ડ 10A ઇલેક્ટેડ ટુ બેટ, જે 10Aના કેપ્ટન હતા એને બેટિંગ રમવાનું પસંદ કર્યું. 10A સ્કોર્ડ 100 રન્સ ઇન 20 ઓવર્સ, 10A છે તે 100 રન બનાવ્યા 20 ઓવરની અંદર. અશ્વિન વોઝ ધ હાઈએસ્ટ સ્કોરર વિથ 40 રન્સ, અશ્વિન છે તેણે સૌથી વધુ 40 રનની અંદર સૌથી વધુ એને રન બનાવ્યા હતા. હાઈએસ્ટ સ્કોરર વિથ 40 રન્સ, અશ્વિને છે તેને સૌથી વધુ 40 રન બનાવ્યા હતા. પ્રતીક ધ ફાસ્ટ બોલર ઓફ ધ સ્ટાન્ડર્ડ 10B ટુક 6 વિકેટ, પ્રતીક છે તે 10Bનો ઝડપી બોલર હતો જેણે 6 વિકેટો લીધી. વેન 10B કેમ ઇન ટુ બેટ, નીરજ ધ માસ્ટર બ્લાસ્ટર ઓફ 10B સ્કોર્ડ અ ફેન્ટાસ્ટિક 15 રન્સ ઓફ 20 બોલ્સ વિથ 6 બાઉન્ડ્રીઝ એન્ડ 2 હ્યુજ સિક્સીસ. કે આ થયા પછી મતલબ વિકેટ લીધા પછી જ્યારે 10Bની બેટિંગ કરવા આવ્યો ત્યારે 10Bનો માસ્ટર બ્લાસ્ટર નીરજ છે તેને 20 બોલમાં 6 બાઉન્ડ્રી અને 2 જોરદાર સિક્સ વડે શાનદાર 50 રન છે તે બનાવ્યા. ધ સ્પેક્ટેકર વેલ થ્રિલ્ડ, જે જોનારાઓ છે એની દર્શકો છે તેની અંદર એક રોમાંચિત આવી ગયો. 10B વોન ધ મેચ બાય 6 રન્સ, 10B છે તે 6 રનથી મેચ જીતી ગયું.
પ્રતિક વોઝ ડિક્લેર્ડ ધ મેન ઓફ ધ મેચ, અને પ્રતિક છે તેને મેન ઓફ ધ મેચ છે તે જાહેર કરવામાં આવ્યો. તો આવી રીતે છે આપણે પોતાના શબ્દોની અંદર લખી શકીએ. જોઈએ પ્રશ્નપત્ર 4નો ઈમેલ શું કહે છે. રાઇટ અ રિપોર્ટ ઇન અબાઉટ 16 વર્ડ ઓન ફાયર કોઝ બાય ક્રેકર્સ ઓન ધ ડે ઓફ દિવાળી. તો અહીં આપણે ટાઇટલ લખી શકીએ ક્રેકર્સ ઓન ધ ડે ઓફ દિવાળી. ટાઇટલ છે આપણે આપણી રીતે બનાવી શકીએ. ત્યારબાદ આપણે અંદર લખી શકીએ. સૌથી પહેલાં તો અહીંયા તારીખ લખીએ કે આ તારીખે અહેવાલ છે, આ તારીખે આ ઘટના છે, એ પ્રસંગની વાત થઈ રહી છે. તો 22 નવેમ્બર છે એ લખી શકીએ. ઓન ધ ડે ઓફ દિવાળી અ ફાયર બ્રોક આઉટ અ નેબર હાઉસ. દિવાળીના દિવસે પાડોશીના મકાનમાં આગ લાગી હતી. સમ ચિલ્ડ્રન વેર બર્સ્ટિંગ ક્રેકર્સ ઓન ધ ઓપન ગ્રાઉન્ડ ઇન ફ્રન્ટ ઓફ ધ હાઉસ. કેટલાક બાળકો ઘરની સામેના ખુલ્લા મેદાનમાં ફટાકડા ફોડી રહ્યા હતા. સડનલી અચાનક અ રોકેટ એન્ટર ધ હાઉસ એન્ડ સેટ ધ કર્ટેન્સ ઓન ફાયર્સ. અચાનક જ છે રોકેટ છે ઘરમાં ઘૂસી ગયો અને પડદાને આગ લગાડી દીધી. ધ ફાયર સ્પ્રેડ ઓલ ઓવર ધ રૂમ. ધીમે ધીમે આગ આખા ઓરડામાં ફેલાઈ ગઈ. ધ ફાયર બ્રિગેડ વોઝ કોલ્ડ. ફાયર બ્રિગેડવાળાને ફોન કરવામાં આવ્યો. ધ ફાયર વોઝ બ્રોટ અંડર કંટ્રોલ ઇન હાફ એન અવર. અડધી કલાકની અંદર આગને છે તે કાબૂમાં લેવામાં આવી. બટ ધ ડેમેજ ટુ ધ પ્રોપર્ટી હેઝ બીન ડન બાય ધેટ ટાઈમ. પરંતુ ત્યાં સુધીમાં જાનમાલને નુકસાન ન થયું હતું. સદનબી છે. હાવેવર પરંતુ જાનમાલને હાનિ ન થઈ હતી, પરંતુ ઘણી બધી છે એ નુકસાન થયું હતું ઘરનું, પણ કોઈ જાનમાલને નુકસાન થયું નહોતું. હાવેવર ફોર્ચ્યુનેટલી ધેર વોઝ નો લોસ ઓફ લાઈફ. ઓકે, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. ધ ઇન્જર વેર ટેકન ટુ સિટી હોસ્પિટલ એન્ડ ડિસ્ચાર્જ આફ્ટર સમ ફર્સ્ટ એડ એન્ડ ડિસ્ચાર્જ આફ્ટર સમ ફર્સ્ટ એડ. તો ઘાયલોને સિટી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને તેમને પ્રાથમિક સારવાર છે આપ્યા બાદ રજા આપવામાં આવી હતી. તો આવી રીતે છે આપણે લખી શકીએ. ઓકે, ત્યારબાદ વાત કરીએ પ્રશ્નપત્ર 5ના રિપોર્ટની. રાઇટ અ રિપોર્ટ ઇન અબાઉટ 16 વર્ડ્સ ઓન યોર વિઝિટ ટુ અ મ્યુઝિયમ. તો અહીં આપણે ટાઇટલ આપી શકીએ ને આરામથી, વિઝિટ ટુ અ મ્યુઝિયમ. જોઈએ લાસ્ટ વીક, ગયા અઠવાડિયે, આઈ વિઝિટ ધ સિટી મ્યુઝિયમ વિથ માય ફેમિલી. મેં મારા પરિવાર સાથે સિટી મ્યુઝિયમની મુલાકાત લીધી. ધ ફર્સ્ટ સેક્શન હેડ પિક્ચર્સ એન્ડ મોડલ્સ ડેપ્ટિંગ ધ પ્રોગ્રેસ ઓફ મેનકાઇન્ડ. પ્રથમ વિભાગમાં માનવજાતની પ્રગતિ દર્શાવતા ચિત્રો અને નમૂના હતા. વી સો મેની વેપન્સ રાઇટ ફ્રોમ ધોઝ યુઝ ઇન ધ સ્ટોન એજ ટુ ધ લેટેસ્ટ મશીન ગન્સ. અમે પથ્થર યુગના વપરાતા શસ્ત્રોથી લઈને નવીનતમ મશીન ગન સુધીના શસ્ત્રો જોયા છે. ધેર વોઝ વેરાયટી ઓફ નાઇવ્સ, સ્વોર્ડ, સ્પ્રેડ એન્ડ શિલ્ડ. ત્યાં ઘણી બધી છરીઓ, તલવારો અને ભાલાઓની વિવિધતાઓ હતી. ધ નેક્સ્ટ રૂમ શોડ હાઉ મેન લર્ન ધ આર્ટ ઓફ રાઇટિંગ. આગળનો ઓરડાએ બતાવ્યું કે માણસે લખવાની કળા કેવી રીતે શીખી. ધેર વર રાઇટિંગ ઓન ધ લીવ્સ, બેક ક્લે, પાર્ચમેન્ટ, સિલ્ક એન્ડ ધ લેટેસ્ટ પ્રિન્ટેડ કલર બુક. અને ત્યાં પાંદડા ઉપર, બેક માટી ઉપર, મતલબ પાકી ગયેલી માટી ઉપર, ચર્મપત્ર ઉપર, રેશમ અને નવીનતમ મુદ્રિત રંગીન પુસ્તક પર લખાણો હતા. વી ઓલ્સો સો ડિફરન્ટ સ્ટાઇલ ઓફ પેઇન્ટિંગ બિલોંગિંગ ટુ ડિફરન્ટ એરાઝ. અમે વિવિધ યુગના ચિત્રોની વિવિધ શૈલીઓ પણ જોઈ. ધેર વેર રેર સ્કલ્પચર્સ એન્ડ સ્ટેચ્યુઝ ટુ. અને ત્યાં દુર્લભ ચિત્રો અને મૂર્તિઓ પણ હતી. તો આવી રીતે છે તે આપણે રિપોર્ટ છે તે લખી શકીએ છીએ. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 58, છેલ્લો પ્રશ્ન. ડિસ્ક્રાઇબ ધ પિક્ચર ઇન અબાઉટ 10 સેન્ટેન્સ. કેટલા શબ્દોમાં લખવાનો છે? 10 વાક્યોની અંદર છે તમારે ચિત્ર છે ને ડિસ્ક્રાઇબ કરવાનું છે. હવે ચિત્ર ડિસ્ક્રાઇબ કરતાં થોડીક બાબતો તમને અહીંયા નોંધવા જેવી છે કે અહીંયા તમને એમ કીધું છે કે ચિત્ર છે ને 10 વાક્યોની અંદર નોંધો. તો ઘણા આમ ટોપ પોઈન્ટ પાડીને લખતા હોય છે, 1, 2, 3, 10 થાય ને એટલે પૂરું. તો એવી રીતે નથી લખવાનું. તમારે આવી રીતે જે પેરેગ્રાફ ટાઈપ પિક્ચર હોય ને એવી જ રીતે તમારે પિક્ચર ડિસ્ક્રિપ્શન કરવાનું છે. ઓકે, હવે આ ચિત્રની અંદર તમને જે દેખાય એ તમે ત્યાં એડ કરી શકો છો. એમાં કોઈ શંકા નથી. તમને જેવું દેખાય છે એ તમે લખી શકો છો. અહીંયા મેં લખ્યું છે ધીસ ઇઝ ધ પિક્ચર ઓફ રેઇની ડે. આ વાક્ય તો આવશે જ. ધીસ ઇઝ અ પિક્ચર ઓફ, આટલું તો બધા પિક્ચરમાં આવશે જ. પછી તમને જેવું પિક્ચર દેખાય છે એ તમે લખી શકો. ધીસ ઇઝ અ પિક્ચર ઓફ રેઇની ડે. આ એક વરસાદી દિવસની તસવીર છે. 2 women આર વોકિંગ ઓન ધ ફૂટપાથ.
બે મહિલાઓ છે તે ફૂટપાથ પર ચાલી રહી છે. They have umbrellas in their hands. તેમની હાથમાં છત્રીઓ છે. 3 children are standing on the footpath. 3 છોકરાઓ છે તે ફૂટપાથ ઉપર ઊભા છે. They are wearing raincoats. તેઓએ રેનકોટ પહેર્યા છે. A fat man is standing there with a stick in his hand. અને એક જાડો માણસ છે તેની હાથમાં લાકડી લઈને ઊભો છે. There are puddles on the road. રોડ ઉપર છે તે કેટલાક ખાબોચિયા છે. Some boys are playing in the rain. અને કેટલાક બાળકો છે તે વરસાદની અંદર રમી રહ્યા છે. They are jumping in the puddles and throwing water on one another. તો તેઓ છે તે ખાડાની અંદર કૂદી રહ્યા છે અને એકબીજા ઉપર પાણી ફેંકી રહ્યા છે. 2 boys are sailing papers board. અને 2 છોકરાઓ છે તે કાગળની હોડી છે પેપર બોટ એ ચલાવી રહ્યા છે. તો આ સિવાય પણ ચિત્રની તમને જે દેખાતું હોય ઓકે તો એ બધું છે તમે અહીંયા ડિસ્ક્રાઇબ કરી શકો છો. પણ ડિસ્ક્રિપ્શન કઈ રીતે કરવાનું છે? પેરેગ્રાફ ટાઈપ ડિસ્ક્રિપ્શન કરવાનું છે, પોઈન્ટ પાડવાના નથી. ઓકે, ત્યારબાદ વાત કરીએ પેપર નંબર 2ના ચિત્રની. હવે અહીંયા તમને જે દેખાય છે એ તમે લખી શકો છો. મેં અહીંયા લખ્યું છે ધીસ ઇઝ અ પિક્ચર ઓફ બર્થડે પાર્ટી. આ એક બર્થડે પાર્ટીની તસવીર છે. ધ રૂમ ઇઝ ડેકોરેટ વિથ ધ બલૂન્સ એન્ડ રિબન્સ. રૂમને ફુગ્ગા અને દોરીઓથી શણગારવામાં આવ્યું છે. ઓન ધ ટેબલ ધેર ઇઝ અ બિગ કેક વિથ ધ કેન્ડલ્સ ઓન ઇટ. ટેબલ પર મીણબત્તી સાથે એક મોટી કેક છે. ધ રૂમ ઇઝ ફૂલ ઓફ લિટલ ચિલ્ડ્રન. રૂમ છે નાના બાળકોથી ભરેલો છે. 2 વુમન આર સર્વિંગ સ્નેક એન્ડ કોલ્ડ ડ્રિંક્સ. 2 મહિલાઓ છે નાસ્તો અને ઠંડા પીણા પીરસી રહી છે. 1 મેન હેઝ અ કેમેરા રાઉન્ડ હિઝ નેક. અને એક વ્યક્તિ છે તેના ગળાની ફરતે કેમેરો છે. ધેર આર મેની ટોયઝ, ગિફ્ટ્સ એન્ડ ફ્લાવર્સ ઇન ધ રૂમ. આ રૂમમાં ઘણા રમકડા, ગિફ્ટ્સ અને ફૂલો છે. ધ મ્યુઝિક ઇઝ ઓલ્સો બીઇંગ પ્લેડ. સંગીત પણ વગાડવામાં આવી રહ્યું છે. એવરી વન ઇઝ હેપી. અને બધા કેવા છે? ખુશ છે. તો આ ઉપરાંત પણ તમને કોઈ 2-3 વાક્યો દેખાતા હોય, 2-3 વસ્તુ દેખાતી હોય તો તેને છે તમે અહીંયા વ્યવસ્થિત ટેન્સની અંદર અહીંયા નીચે લખી શકો છો. ત્યારબાદ વાત કરીએ ચિત્ર નંબર 3. હવે આ એક રૂમની તસવીર છે તો આપણે કઈ રીતે લખી શકશું? ધીસ ઇઝ અ પિક્ચર ઓફ અ રૂમ. આ એક રૂમની તસવીર છે. ધેર ઇઝ અ બેડ ઇન ધ રૂમ. આ રૂમમાં એક બેડ છે. ધેર ઇઝ અ પોસ્ટર ઓફ કાર્સ ઓન ધ વોલ્સ. આ રૂમના દિવાલ પર કારનું પોસ્ટર છે. સમ ટોયઝ આર લાઇંગ ઓન ધ બેડ ઓન ધ કાર્પેટ. ઘણા રમકડા છે તે પલંગ પર છે અને કાર્પેટ પર પણ પડ્યા છે. ધેર ઇઝ અ પેર ઓફ શૂઝ નિયર ધ બેડ. બેડની નજીકમાં બૂટ રાખેલા છે. ધેર ઇઝ અ સ્મોલ કબર્ડ નિયર ધ વિન્ડો. વિન્ડોની બાજુમાં નાનો અમથો કબાટ છે. ધેર ઇઝ અ બિગ ટ્રોફી ઓન ધ કબર્ડ. અને કબર્ડ ઉપર છે તે મોટી ટ્રોફી છે. ધેર ઇઝ અ ક્લોક ઓન ધ વોલ. દિવાલ ઉપર ઘડિયાળ છે. તો આવી રીતે છે તમે લખી શકો છો. ત્યારબાદ વાત કરીએ પ્રશ્નપત્ર 4ની. ધીસ ઇઝ અ પિક્ચર ઓફ અ ગાર્ડન. આ એક બગીચાની તસવીર છે. ઇટ ઇઝ અ સ્મોલ ગાર્ડન. એક નાનો બગીચો છે. ધેર આર મેની બિગ એન્ડ શેડી ટ્રીઝ ઇન ધ ગાર્ડન. આ બગીચામાં ઘણા મોટા અને સંદિગ્ધ વૃક્ષો છે. ધેર આર ફ્લાવર્સ ટુ. ત્યાં ફૂલો પણ છે. ઇટ ઇઝ અ સની ડે. તે એક તડકાવાળો દિવસ છે, મતલબ સની ડે છે. બર્ડ્સ આર ફ્લાઇંગ ઇન ધ સ્કાય. પક્ષીઓ છે તે આકાશમાં ઉડી રહ્યા છે. 2 બોયઝ આર પ્લેઇંગ ફૂટબોલ. 2 છોકરાઓ છે તે ફૂટબોલ રમી રહ્યા છે. 1 ગર્લ ઇઝ પ્લકિંગ ફ્લાવર્સ. એક છોકરી છે તે ફૂલો છે એને તોડી રહી છે. અનધર ઇઝ પ્લેઇંગ વિથ ડોગ. અને બીજી જે છે તે તેના કૂતરા સાથે રમી રહી છે. અ લેડી ઇઝ સિટિંગ ઓન અ બેન્ચ એન્ડ રીડિંગ બુક. અને એક સ્ત્રી છે તે વૃક્ષ નીચે બેઠીને બુક વાંચી રહી છે. તો તમે જે જોઈ શકો છો એ બધું જ તમે અહીંયા લખી શકો છો. ઓકે, ત્યારબાદ વાત કરીએ છેલ્લો પ્રશ્નપત્ર અને આપણા સિરીઝનો છેલ્લો ક્વેશ્ચન. એક લાઇબ્રેરીનું ચિત્ર છે તો અહીંયા આપણે લખી શકીએ ને ધીસ ઇઝ અ પિક્ચર ઓફ અ લાઇબ્રેરી. આ એક પુસ્તકાલયની તસવીર છે. ધ લાઇબ્રેરિયન ઇઝ ઇશ્યુઇંગ બુક્સ. ગ્રંથપાલ છે તે પુસ્તકો આપી રહ્યો છે. ઓલ ધ બુક્સ આર નીટલી અરેન્જ ઇન ધ કબર્ડ. બધા પુસ્તકો છે કબાટમાં સરસ રીતે ગોઠવેલા છે. ધેર આર બુક શેલ્ફ્સ ઓલ્સો. ત્યાં બુક શેલ્ફ પણ છે. અ ફ્યુ પીપલ આર સ્ટેન્ડિંગ નિયર ધ બુક શેલ્ફ એન્ડ રીડિંગ બુક્સ. ઘણા લોકો છે તે બુક શેલ્ફની બાજુમાં ઊભા રહીને પુસ્તકો વાંચી રહ્યા છે. ધેર આર મેની ટેબલ્સ એન્ડ ચેર ઇન ધ લાઇબ્રેરી.
આ લાઇબ્રેરીની અંદર ઘણા ટેબલ અને ખુરશીઓ પણ છે. મેની પીપલ આર સિટિંગ એન્ડ રીડિંગ. ઘણા લોકો છે તે બેસીને વાંચતા હોય છે. વન મેન ઇઝ સ્ટેન્ડિંગ નિયર ધ ન્યૂઝપેપર સ્ટેન્ડ. અને એક વ્યક્તિ છે તે ન્યૂઝપેપર એટલે અખબારના સ્ટેન્ડ આગળ ઊભો છે. તો આવી રીતે તમે તમારા શબ્દોની અંદર છે તે ડિસ્ક્રાઇબ કરી શકો છો. આઈ હોપ you like this video and please make sure you subscribe the channel. I hope once again you like this video. Thank you.